ના ભાઈ જલ્દી ના ભાઈ, આરતી થઈ જાય, સચ્ચિદાનંદ. આરતી થઈ જાય પછી પ્રસાદી આપીએ. સચ્ચિદાનંદ ભલે સચ્ચિદાનંદ. ભલે, ઓકે. સચ્ચિદાનંદ દીપકભાઈ, અવાજ આવે છે? હા યસ, ક્યાં ગયા બરાબર આવે છે? ઓકે વેરી ગુડ. દીપકભાઈ થઈ ગયો, જય સચ્ચિદાનંદ. હા ભરતભાઈ, તમારો અવાજ કેમ આટલો મોટો આવે? શું ગોઠવણી કરો છો? પેટ પેટમાંથી બોલું છું. શેમાંથી? પેટમાંથી. અરે પેટ માં પેટ ના ચાલે ભાઈ, કેવી રીતના બોલો છો તમે? અવાજ તમારો મસ્ત, બહુ ક્લિયર અને વેરી બિગ. ઇટ્સ કમિંગ. ઓલો ટેબલેટ જે હોય ને, ટેબલેટ, હા હા, એનો ફૂલ વોલ્યુમ રાખવાનો. તમારા મોબાઈલ માં ભી, મોબાઈલ નો વોલ્યુમ લેવલ જે છે ને, સિસ્ટમ સિસ્ટમ નો, હા, અને તમારા સ્પીકર બોલો છો ને એ ફૂલ રાખો એકદમ જ. હા ફૂલ છે, ફૂલ છે, બંને ફૂલ છે. તમારો બહુ સરસ આવે છે. ઇટ ઇઝ વેરી ગુડ, વેરી ક્લિયર વોઇસ. એ પછી વાત કરો. ઓકે મંત્ર બોલાવો. અરે ઉભો રહે ને ભાઈ, તમે પણ ટાઈમ થઈ ગયો. કઈ ને, પણ મારે બીજું ગોઠવવાનું ને, તમે બોલ બોલ કરો, હું કેવું કહું કેવી રીતે? અચ્છા ઓકે ઓકે સર, ગો હેડ, સ્ટાર્ટ, રેડી ફોર ગો. બોલિયેગા સાથ મે, કુલર સાહેબ બોલિયેગા સાથ મે. ઠીક હે. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોયે સર્વ સાહુણમ, નમો લોયે સર્વ સાહુણમ, એસો પંચ નમુક્કારો, એસો પંચ નમુક્કારો, સર્વ પાવપણાસણો, સર્વ પાવપણાસણો, મંગલાણમ ચ સવ્વેસીમ, મંગલાણમ ચ સવ્વેસીમ, પરમમ હવૈ મંગલમ, પરમમ હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ખૂબ ખૂબ આભાર. જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ સાહેબ, જય સત્સંગ ની શરૂઆત આપણે પદ થી કરીએ છીએ. ભરતભાઈ, ભરતભાઈ ગાશે, વિભૂતિબેન ઝીલશે. ઓકે જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ભલે ને દેહ જ્યાં હો ત્યાં અમારો ભાવ દાદા સંગ, ભલે ને દેહ જ્યાં હો ત્યાં અમારો ભાવ દાદા સંગ, કડી કાળે છે આ અચરજ ક્રિયાવીણ પ્રાપ્ત શુદ્ધ સતસંગ, કડી કાળે છે આચરજ ક્રિયાવીણ પ્રાપ્ત શુદ્ધ સતસંગ, જે ક્રિયા દેખતા ચક્ષુ તે તપ જપ બાહ્ય લૌકિકી, જે ક્રિયા દેખતા ચક્ષુ તે તપ જપ બાહ્ય લૌકિકી, દિખાવા ત્યાગ થી મજબૂત પ્રતિષ્ઠિત દેહ ચૂક પટ્ટી, દિખાવા ત્યાગ થી મજબૂત
प्रतिष्ठित देह चुक पाटी रूपी बुद्धि तना विषयो प्रकाशे छे जगत निष्ठा रूपी बुद्धि तना विषयो प्रकाशे छे जगत निष्ठा अनंता जन्मेय संतोष वदे छे शेष दूषे चा अनंता जन्मेय संतोष वदे छे शेष दूषे चा विभावी रसति मीटेला परे निमित भम्मरा विभावी रसति वीटेला परे निमित भम्मरा पूरव ना भाव थी तर बोर कुदे चाले चकरडा चलावे छे बधू पुदगल जियोगी याद्वियोगी स्वपन चलावे छे बधू पुदगल त्रियोगी याद्वियोगी स्वपन मूढ़ात्मा माने हूँ करुचो अम्ने पोषे ममत भरम मूढ़ात्मा माने हूँ करुचो अहमने पोषे ममत भरम बहिरपुर गलन माडुबता गुथे मन गात ना गुचड़ा बहिरपुर गलन माडुबता गुथे मन गात ना गुचड़ा अशुद्धि चित्त वृत्ति ग्रहे जन्मती मौत पर चुतना अशुद्धि चित्त वृत्ति ग्रहे जन्मती मौत पर चुतना विचारो भाव स्वातंत्र मनुष्योनिमा पड़ता विचारो भाव स्वातंत्र मनुष्योनिमा पड़ता बीज करम छुटता करम बंदी चे सूक्ष्म भाव हेतु विज करम छुटता करम बंदी चे सूक्ष्म भाव हेतु विज विभावे पांच इंद्रिय रस ने विश्वज कुल मोह बजा विभावे पांच इंद्रिय रस ने विश्वज कुल मोह बजा फकत अज्ञान यार उचाता आप खुद उपचार फकत अज्ञान ने आधार उचाता आप खुद उपचार जगतनी कोई क्रिया न शुद्धात्मा छे नहीं करता जगतनी कोई क्रियानो शुद्धात्मा छे नहीं करता
फकत भ्रांति थी करता पद प्रतिष्ठित आत्मा जग करता फकत भ्रांति थी करता पद प्रतिष्ठित आत्मा जग करता जगत छे कुदरती रचना चलावे छे व्यवस्थित मूल जगत छे कुदरती रचना चलावे छे व्यवस्थित मूल कुल्यों ब्रह्मांडनु रुदियों परम सुख धाम दादापुर कुल्यो ब्रह्मांड नूरुदियो परम सुख धाम दादापुर भीतर ना पुराण मसमता अवस्तु मात्र निकाली वितरना पुराण मा समता अवस्तु मात्र निकाली प्रगट निज परमात्मा शके दई मोक्ष तत्काली प्रगट ज्ञानीज परमात्मा सके दई मोक्ष तत्काली हिसाना सागरे यही तक तरे छे ज्ञानी समसुतरा हिंसाना सागरे अहिंसक तरे छे ज्ञानी समसुतरा किनारे ऊपर छल्ला रही जगत ना जारा न भया किनारे ऊपर छल्ला रही जगत ना जाखरा न भरिया अनंता जन्मनु तारण करण तारण प्रगट पुरुष अनंता जन्मनु तारण तरण तारण प्रगट पुरुष अनंता जन्मनु मारण जकल्पी आपे नील स्वरूप अनंता जन्मनु मारण जकल्की आपे नीज स्वरूप भले ने दे जाओ त्या अमारो भाव दादा संग भले ने दे जाओ त्या अमारो भाव दादा संग अनंता जन्मनो मारण जकल की आपे निज स्वरूप अनंता जन्मनो मारण जकल की आपे निज स्वरूप जकल की आपे निज स्वरूप जकल की आपे निज स्वरूप जय सच्चिदानंद जय सच्चिदानंद अद्भुत बहुत सरस गमे ત્યાં હોય પણ આપણો ભાવ દાદાની મય હોય એવા દાદા આપણને મળ્યા કે દાદામાંથી ચિત બહાર જતું નથી અને કેટલી સ્પષ્ટતા કરી આપી ક્યાં કલ્કી અવતાર છે છેલ્લું અજવાળું છે કામ કાઢી લો બહુ સરસ ફેન્ટાસ્ટિક જય સચ્ચિદાનંદ ભરતભાઈ સચ્ચિદાનંદ વિભૂતિબેન જય સચ્ચિદાનંદ પરેશાનંદજી પ્રસાદી
હા પ્રસાદી એવું હતું કે સવારના પોરમાં હું છે ને બહાર થોડોક આટો મારવા જાઉં છું, તો એક બ્રેડ લાવું છું અમારા ઘરમાં જે કામવાળા કામ કરવા આવે છે ને એ લોકોને બ્રેડ આપવાનો દરરોજ. એ 25 રૂપિયાનો બ્રેડ આવે છે. પછી મને થયું કે આ બ્રેડ આપીએ છીએ આપણે તો એના કરતા આપણે ઘઉંનો લોટ આપીએ તો સારું. પછી તપાસ કરી તો ઘઉંનો લોટ આવે છે 10 કિલોનું પેકેટ 350 રૂપિયાનું. એટલે કે હવે 350 ક્યાં ચાલતું, તો ચાલવા દો ને. પછી તરત અંદર જ્ઞાન પ્રજ્ઞાએ જવાબ આપ્યો કે આ 25 રૂપિયા કે 350 રૂપિયા એક ફિગર છે, એ ફિગર ના આધારે તું ઊંચો નીચો થાવ છું. ફિગર સાથે કઈ લેવા દેવા નથી, એ ફિગર ની અસર તને ના થવી જોઈએ, આ બુદ્ધિ થી અસર થાય છે. એ અનુભવ થયો જબરજસ્ત, વેરી ગુડ, જબરજસ્ત અનુભવ થયો. દાદા કહેતા ને કે ઓન પેપર તારું નામ છે પણ તારું વાપરવા મળશે, તારે તને કરવા મળશે, મળશે કે નહીં મળશે કઈ ગેરંટી નથી, ખાલી પેપર પર એટલે તું ખુશ થાવ છું. આ એના જેવી વાત થઈ આખી. બહુ જબરજસ્ત, એટલો બધો આનંદ થયો કે આ 25 રૂપિયા હોય કે 350 હોય કે 3.5 લાખ હોય કે 3.25 કરોડ હોય, આ બધી બુદ્ધિ ની જફાત છે, જફા છે બધી. બુદ્ધિ આપણને ફસાવે છે આવી રીતે. મોટી ફિગર કે તો આપણને લાગે હવે તો ના જ થાય, એ ના થાય ને, એ તમારો લોભ ને આધારે આ બધી વસ્તુ મોટી ફિગર ને આધારે તમે ફસાવ છો. જ્ઞાનમાં મોટી ફિગર નાની ફિગર હોતી જ નથી. એટલે આ રિલેટિવ વસ્તુ કેવી રીતના ફસાવે છે આપણને, એ બહુ ગજબનો અનુભવ થયો, ગજબનો. અંદરથી આમ મજા આવી ગઈ કે વાહ દાદા વાહ, કેવું પડે. બરાબર. અને મેઇન વસ્તુ શું છે કે તમે જે બ્રેડ આપો એનાથી જે એમને આનંદ થાય ને, તે લોટ આપે તો માથે પડ્યો એવું લાગે. માથે પડે એ પછીની વાત છે, આતા મને અત્યારે આનંદ થયો ને. એ વાત સાચી, પણ આપણે ક્યાં કાપવાનો પ્રયત્ન કરીએ છીએ એ જોવાનું છે. હા હા હા. એને એ બુદ્ધિ કેવી કામ કરે છે, એને એ ચોર ને પકડવાનું છે અંદર. કામ કરાયા કરે છે, આપણને ભમાવ્યા કરે છે, કે જે હું દાદા જોડે છું અને દાદાથી વિમુખ કરી નાખે છે આપણને એમના વિજ્ઞાન થી. બહુ સરસ, ફેન્ટાસ્ટિક, ગુડ ઓબ્ઝર્વેશન. બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ સાહેબ. સરસ સરસ. દરરોજ આવા આવા દરરોજ પ્રસાદ મહિડા જ કરે છે દાદા ભગવાન તરફથી. તમે પછી પેલા સૂત્ર માં મોકલો છો એટલે પછી અહિયાં આવે છે અમારી પાસે રમતા રમતા. અવાજ તમારો બહુ જ લો છે એટલે મારામાં કઈ પ્રોબ્લેમ. પરેશાનજી જરા બોલજો ના, અવાજ નથી આવતો. ના તમારો અવાજ નથી આવતો, ચેક કરો, હેડફોન કાઢી નાખજો જો લગાડેલો હોય તો. તમારો અવાજ સંભળાતો નથી, બંધ કરીને ચાલુ કરો પાછો ફોન, પછી આવો પાછા. હા ગીતાબેન મુંબઈ. જય સચિદાનંદ દીપકાનંદજી. જય સચિદાનંદ. હા એક સૂત્ર છે, પાનું નંબર 29. 10/11/67 મુંબઈ, બુક નંબર 1. ઓકે બરોબર. જય સચિદાનંદ. હા પરેશાનંદજી, જય સચિદાનંદ સાહેબ. જય સચિદાનંદ બોલો. જય સચિદાનંદ. ચારિત્ર રૂપી ધન સિવાય બીજી કોઈ પણ ચીજ વસ્તુ ભવો ભવ જોડે આવતી નથી. બરોબર છે. ચારિત્ર રૂપી ધન. હા ચારિત્ર રૂપી ધન એટલે એની પ્યોરિટી વાત કરે છે. એ પ્યોરિટી બધી વસ્તુને, જગતની બધી વસ્તુને ખેંચી લે, ચારિત્ર જ ખેંચી લે. લોકો મહેનત કરવા માંગે છે પણ મહેનત કરવાથી વસ્તુ સાથે રહે પણ ને ના પણ રહે, મળે કે ન પણ મળે. ચારિત્ર થી તો વસ્તુ બધી જ મળી રહે. ફોર એક્ઝામ્પલ તમે કોઈ માણસ ની, તમારી પર કોઈ માણસ વિશ્વાસ મૂકે અને તમે એનો વિશ્વાસ ના તોડો અને એવું દિવસે દિવસે વધારે ને વધારે કન્ફર્મ થતું જાય
પછી તમારે કશું માંગવું પડે ખરું? ના, તમને એ માણસ, તમને એ માણસ આપ્યા જ કરે, આપ્યા જ કરે, કારણ કે એને વિશ્વાસ થઈ ગયો કે મને આના તરફથી કોઈ પણ વિશ્વાસઘાત થાય એવો નથી. એટલે વિશ્વાસ નામનું એક વ્યવહારમાં વિશ્વાસ નામનું જો ચારિત્ર ખુલ્લું થઈ જાય છે, કાં તો વિતરાગ ચારિત્ર ખુલ્લું થાય તો શું થાય? ઓ, બહુ મોટો શબ્દ છે સાહેબ. વિતરાગ ચારિત્ર જગત જ ચલાવી લે એનું બધું, માથે બેસાડે, માથે નવડાવે. દાદા ભગવાન ને અમે નવડાવતા હતા સાહેબ, એમને આવું નહોતું પડતું. એ ચારિત્ર હતું, વિતરાગ ચારિત્ર હતું. સાચી વાત છે, ખ્યાલ આવ્યો ને? એકદમ વિતરાગ ચારિત્ર, કઈ જ કરવું ના પડે. દાદા ભગવાન ખુરશીમાં ઉંચકીને ફરતા હતા વિતરાગ ચારિત્ર ને કારણે, નહી તો અમે કોઈને ઉંચકીને ફરીએ? અમારા બાપાને લઈને નહોતા ફરતા, તો એને એમને ક્યાંથી ફરીએ? પણ એ વિતરાગ ચારિત્ર જુઓ તો ખરા, ચારિત્ર માણસ વશ થઈ જાય. વિતરાગ ચારિત્ર થી માણસ વશ થઈ જાય, માણસોના મન વશ થઈ જાય. આપણને લાગે આપણે દાદા ભગવાન ને ભજીએ છે, ના એવું નથી. એમનું વિતરાગ ચારિત્ર જોઈને આપણને એમણે વશ કરેલા છે, એના આધારે ભજીએ છે. બહુ મોટી વસ્તુ આવી. આપણે ભજી એવા નથી સાહેબ, આપણી અંદર એવી સમ્યક બુદ્ધિ નથી કે આપણે ભજીએ એમને. પણ એમનું જે વિતરાગ ચારિત્ર છે, એમની જાગૃતિ છે, એમનો ઉપયોગ છે, એમની વાતો છે, એ તમને વશ કરે છે. અને એનાથી એની બહાર તમે જઈ શકતા નથી. તમારો અહંકાર એને ઓળંગી શકે નહીં, એને ક્રોધ કરી શકે નહીં. વચનબળ છે. માટે આપણે એમની ભક્તિ કરીએ, આપણે માની લેવા જેવું નથી કે આપણે ભક્તિ કરીએ છીએ. એમનું વિતરાગ ચારિત્ર ખુલ્લું થયું. વિતરાગ ચારિત્ર ખુલ્લું થયું, એ વિતરાગ ચારિત્ર જ બીજાને ખેંચી જાય એમની તરફ. એટલે જે ભવી જીવો હોય એમની તરફ ખેંચાઈ જાય. દાદા ભગવાન શું કહે છે કે ભવી જીવ કોને કીધા? તો કે જેને અમારી વાણી સાંભળવી બહુ ગમે. હા જી, હા હા, તે ભવી. અમારી અમારી વાણી સાંભળે અને ઓછી ગમે તો એ થોડા થોડા દૂર ભવી, થોડા થોડા દૂર જાય. અને જેને ગમે જ ના, જેને જેને કહે કે હસે હસે હસે, તો એ દૂર ભવી. અને જેને બિલકુલ પસંદ ના પડે એ એકદમ દૂર ભવી. પ્રાપ્ત થયા પછી વ્યવહાર ચારિત્ર થાય, ઉત્પન્ન થાય. નહી તો વ્યવહાર ચારિત્ર ની લોક વ્યવહારમાં કિંમત છે, પણ લોક વ્યવહારમાં લોક પ્રમાણેનું જે ચારિત્ર છે વ્યવહાર ચારિત્ર, એમાં લોકોમાં આ સંસારમાં તમને સુખો મળે. બરોબર. પણ મોક્ષ માટે કશું નહીં, મોક્ષ માટે એને કઈ જ નહીં, કશું જ નહીં. નિશ્ચય ચારિત્ર પ્રાપ્ત થાય એ અદભુત વસ્તુ છે, એ અલભ્ય વસ્તુ છે, એ કોઈ કાળે ક્યારેક જ કોઈક વખતે જ હોય. મહા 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 લાખ વખત પુણશાળી બોલો ત્યારે એ પ્રાપ્ત થાય. એટલી મોટી વાત છે બોલો. નિશ્ચય ચારિત્ર પ્રાપ્ત થયા પછી તો વાત જ નહીં કરવાની, પછી તો ચડતી જ છે. તમે આડું ના કરો તો, તમારું દાપણ ના નાખો તો પછી ચડતી જ છે. ચડે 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 અને ક્યાં સુધી જાય? તો કે સિદ્ધ ક્ષેત્ર સુધી જાય. ક્ષેત્ર સુધી જાય, એક્ઝેક્ટ. ખ્યાલ આવે ને? ચારિત્ર બહુ મોટી વસ્તુ છે, એમાં વિતરાગ ચારિત્ર અદભુત વસ્તુ છે. પરેશાનજી. હાજી. હું કઈ પૂછી શકું છું? હા પૂછો પૂછો બોલો. પેલું તમે જે કીધું ને કે અંદર સુધી ડાયો ના થાય કે દાપણ ના કરે તો? હા, પોતાનું દાપણ ના કરે એટલે કેવી રીતે દાપણ, કેવી રીતે થાય દાપણ? એવી રીતે થાય કે મને આ કરેક્ટ લાગે છે, મને આ ઇનકરેક્ટ લાગે છે. એટલે પોતાની બુદ્ધિથી માપે છે, ભગવાનને પણ પોતાની બુદ્ધિથી માપે છે, ભગવાનની વાતને પણ પોતાની બુદ્ધિથી તારવે છે. અને કે આ કરેક્ટ છે, દાદા સારું બોલ્યા, દાદા ખોટું બોલ્યા, દાદા જે બોલે તે કરેક્ટ જ છે, કરેક્ટ જ છે. એટલે આપણું થર્મો આપણું માપ જ કાઢી નાખવાનું છે. આપણે આપણું માપ રાખીએ છીએ કે આ સરસ છે, આ બરોબર છે, આ બરોબર નથી. એટલે એ પોતાનું દાપણ છે, એ દાપણ કાઢી નાખવાનું. આપણે આપણી મતિથી દાદા ભગવાનને માપવા જઈએ છે. અમાપ પુરુષ કેવી રીતના મપાય સાહેબ? કરેક્ટ કરેક્ટ, મપાય એવું જ નથી, કોઈ હિસાબે મપાય એવું નથી. બરાબર.
એટલે કે છે ને કે અમારી અમારી પૂઠે પૂઠે વયા જાઓ, સિમ્પલ વાત. તમે તમે તમને સમજણ નહીં પડે તો ચાલશે, દાદા મારે તમારા પ્રમાણે ચાલવું છે, પતી ગઈ વાત, ફિનિશ, ધ મેટર ગેટ્સ એન્ડ, મેં તે ચલાશે. પછી તમારે તમારો ભાવ જ રજૂ કરી રાખવાનો છે કે દાદા ભગવાન મારે તમારા પ્રમાણે ચાલવું છે, તમારી આજ્ઞા પ્રમાણે રહેવું છે, જેમ છે તેમ યથાર્થપણે તમારું વિજ્ઞાન મને સમજાય એવી કૃપા કરજો. બહુ થઈ ગયું, જાઓ. એની મેસેજ પરિણામ પામશે. પરિણામ આપણે પમાડવા માટે ની માથાકૂટ કરીએ છીએ, એ માથાકૂટ નથી કરવાની. પરિણામ એની મેળે પામવા દો. ઝાડનું બીજ રોપી દઈએ તો ઝાડ એની મેતે ઉગે છે. એના માટે પછી ઝાડને ખેંચવાનું નથી, માટી કાઢવાની નથી, પાણીના જે જે તમારે જે નોર્મલ પ્રોસિજર કરવાની એ કરવાની. ઝાડ એની મેળે ઉગે છે, પાંચ દિવસ પછી જુઓ તો મસ્ત છોડું ઉગેલો નીકળે. એવી રીતના ભાવના તમે રાખશો, એની મેતે જ આ વિતરાક ચારિત્ર ખુલ્લું થશે. કારણ કે દાદા ભગવાને આ બીજ રોપી દીધું છે, ખાલી આ દાપણને આધારે આ બીજ ખીલતું નથી. એના માટે દાદા ભગવાને કીધું કે તમારું આ બીજ ખીલવા માટે અમે તમને પાંચ આજ્ઞા આપીએ છીએ, 1200 રૂપે. એ આ પાંચ આજ્ઞામાં રહેશો તો તમારું ચારિત્ર, તમારો સ્વભાવ ખીલશે. અત્યારે વિભાવ ખીલેલો છે, અને વિભાવ ખીલેલો વિભાવમાં જ ફસાઈ ગયા આપણે. એટલે સ્વભાવ ખીલવા માટે આજ્ઞામાં રહેવાનું છે. એકદમ તમને શાંતિ રહ્યા કરે, કોઈ ક્વેશ્ચન ઉભા ના થાય, તો સમજવાનું કે તમારું દાપણ નથી. તમારું દાપણ એવું છે કે વિકલ્પો ઉભા કરે, અને વિતરાગોનું વિજ્ઞાન એવું છે કે વિકલ્પો ઉભા ના કરે, તમને નિર્વિકલ્પ બનાવે. અને એ સીધી સરળ વાત છે, તમે આડા જાઓ ત્યારે વિકલ્પો ઉભા થાય, નહીં તો થતા જ નથી. કરેક્ટ કરેક્ટ કરેક્ટ. દાદા ભગવાને એક પદ છે, બહુ સરસ પદ છે, કે બહુ જ ફાઇન છે એ લાઈન. જો 200-500 વખત ગાય ને તો એટલી બધી સ્થિરતા ઉત્પન્ન થાય એવી છે કે વાત નહીં કરવાની. એ લાઈન ગઉં છું હું. દાદા ભગવાન વિના કશું જ કપે ન હો, મુક્તિ માર્ગે વ્યવસ્થિત જે કઈ હોતે હો, વ્યવહારે સંકલ્પ વિકલ્પ કશું ન હો, સત્સંગ અસંગ વિના નિશ્ચય કઈ ન હો. ત્રીજી લાઈન જે છે, વ્યવહારે સંકલ્પ વિકલ્પ કશું ના હો, તો કે કેમ એવું કહ્યું? તો કે વ્યવસ્થિત શક્તિ કરતા છે, તું તારું દાપણ નાખીશ જ નહીં કોઈ બાબતમાં. જમવા માટે પણ નાખીશ નહીં કે આ જમવાનું કે આ નહીં જમવાનું, એ તારા પ્રમાણે આવ્યા વગર રહેશે નહીં. તું સંકલ્પ વિકલ્પ ના કરીશ. તો કે જો તમે એક દિવસ આવો કાઢી તો જુઓ જો શું થાય છે. જે દાદાએ એમના શબ્દમાં કહ્યું કે લગામ છોડી દો, એ બહુ મોટી વસ્તુ છે સાહેબ, બહુ જ મોટી વસ્તુ છે. બરાબર છે ગીતાબેન? એક મિનિટ, બીજું એક નાનકડું છે કે રૂચિવાળો માણસ તો બતાવેલા માર્ગે જ ચાલે. રૂચિવાળો માણસ તો બતાવેલા માર્ગે જ ચાલે. બતાવેલા માર્ગે જ ચાલે. હા હા. પછી ચાહે સોનાના પગથિયા હોય, ચાંદીના પગથિયા હોય, પિત્તળના હોય, કે કોઈ પણ હોય, પણ રૂચિવાળો માણસ તો બતાવેલા માર્ગે જ ચડે છે, ચાલે છે. એટલે એટલે એનું આગળ પાછળ રેફરન્સ આપો તો રૂચિ કોની? પોતાની કે દાદા ભગવાનની વાતો? દાદા ભગવાને કહેલી વાતોની રૂચિ? દાદા ભગવાનની કહેલી વાતોની રૂચિ પ્રમાણે ચાલે. હા, તો એ તો પતી ગઈ રૂચિ, થઈ એટલે ખલાસ થઈ ગઈ વાત. પછી ચાલવું અઘરું નથી. હા હા. પછી ચાલવું અઘરું નથી, એને રૂચિ પડી એટલે ખલાસ થઈ ગયું, કામ જ પૂરું થઈ ગયું. હવે તો ખાલી દ્રવ્ય પરિણામ એચીવ થવાના બાકી છે. એક્ઝેક્ટલી. રૂચિ થઈ ગઈ એટલે ફિનિશ થઈ ગઈ વાત, ત્યાં જ કમ્પ્લીટ થઈ ગઈ. દાદા ભગવાન કહે છે, દાદા ભગવાન શું કહે છે, અમે સર્વજ્ઞ છે. તો ઓલા સાધુ લોકો ઓબ્જેક્શન લીધું કે તમે સર્વજ્ઞ કેવી રીતે, આ તો કારણ સર્વજ્ઞ કહેવાય.
તો કે બરોબર છે, કારણ સર્વજ્ઞ શબ્દની મારામારી હોય તો અમે કારણ સર્વજ્ઞ, અમારી રુચિ શેની છે? સર્વજ્ઞ થવાની, એટલે સર્વજ્ઞ થઈ ગયા સાહેબ. શબ્દમાં તમે કહેતા હોય તો કે ઓકે કારણ સર્વજ્ઞ ચાલો. અને પેલું અહંકાર જે હોય છે ને, તો કે નાટકીય, એ કેવો હોય નાટકીય અહંકાર? એ તો આજ્ઞામાં રો પછી આવે ધીરે ધીરે. નાટકીય વ્યવહાર એ આખું પરિણામ વસ્તુ છે. અહંકાર સંપૂર્ણ જાય, અહંકાર માથું ઊંચકતો બંધ થાય ત્યારે નાટકીય વ્યવહાર થાય, કરવા જાવ તો એ ના થાય. એ જબરજસ્ત જાગૃતિનું પરિણામ છે. ના, નાટકીય અહંકાર, એ જ નાટકીય અહંકાર, એ ડ્રામેટિક વાત કરવી, ડ્રામેટિક રહેવું, એ બધું ક્યારે થાય? જબરજસ્ત ટોપ પર જાગૃતિ જાય, ઉપયોગ જબરજસ્ત હોય, એનું પરિણામ છે. આપણે તો બોલતા બોલતા આપણને ખબર પડે કે હું બોલું છું એવું થઈ જાય, સારું બોલ્યો, ખરાબ બોલ્યો, ઓલો સારું બોલ્યો, ઓલું ખરાબ બોલ્યો, એટલે નાટકીય જો અહંકાર કામ કરે છે. અહંકાર કામ કરે છે, માથું ઊંચકે છે. માથું ઊંચકતો બંધ થાય ત્યારે થોડો થોડો વ્યવહાર એવો ચાલુ થાય, અને સંપૂર્ણ ઓગળી પછી તો વાત જ જુદી છે. પછી નાટકીય સરસ સમજો, બહુ સરસ સમજો, બહુ ગજબની વસ્તુ. એ છેલ્લી વસ્તુ છે, કરવી હોય તો એ કરાવી નથી. બરોબર છે, સરસ, બહુ સરસ, બહુ સુંદર સમાધાન થયું સાહેબ. વ્યવહાર બે જાતના હોય, એક વ્યવહારમાં નાટક જે કરતો હોય એને લક્ષ હોય કે હું આ જુદો છું, અને વિતરાગ માર્ગ ની અંદર નાટકમાં શું હોય તો કે બધો વ્યવહાર કરતા હોય પણ એને અંદર એમ હોય કે હું શુદ્ધાત્મા છું. એટલે એ બહુ જુદી વસ્તુ છે. ઓલા નાટક ની અંદર દેહનો એને લક્ષ રહે છે, પોતાનું લક્ષ રહે છે, પોતાના નામનું લક્ષ રહે છે, અહીંયા શુદ્ધાત્માનું લક્ષ રહે છે. એટલે ઓલા નાટક અને આ નાટકમાં બહુ ફેર છે સાહેબ. નાટક એટલે શું? અહંકાર ની સંપૂર્ણ ગેરહાજરી. અહંકાર રે, ભોગતા ભાગ વાળો અહંકાર રે, કરતા ભાગ વાળો નીકળી જાય. શાંતિ કાકા મહેસાણા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ દાદા, મજામાં? એકદમ મજામાં. તમારો ચહેરો જોયો એટલે પ્રફુલ્લિત થઈ ગયા. વેરી ગુડ, વેરી ગુડ. બોલો, બા ક્યાં ગયા? બા, બાને આજે આંખે બતાવવા ગયો. સારું સારું સારું, બોલો. હવે તમે વાત કરી બાહ્ય ચારિત્ર અને નિશ્ચય ચારિત્ર. હા, બાહ્ય ચારિત્ર ખબર પડે કે સારો માણસ છે, લોકો કે નીતિવાન છે, સાચું બોલે છે, પ્રમાણિક છે, પણ નિશ્ચય ચારિત્ર કયું? જો વ્યવહાર ચારિત્ર છે ને, તમે બે રીતે હોય કે મારે ચોખ્ખા રહેવું છે, મારે લાંચ રુશ્વત નથી ખાવી, એ પ્રમાણે જે બધો વ્યવહાર કરે એટલે વ્યવહાર ચારિત્ર ઉત્પન્ન થાય. બરાબર. પણ એમાં જક્કી પણ ઊભું થાય. અને નિશ્ચય ચારિત્ર એટલે હું શુદ્ધાત્મા છું, એ દિવસે દિવસે ચરિત્રાર્થ થતું જાય, આપણા આપણને અનુભવ આવતો જાય, આપણના વર્તનમાં આવતું જાય. નિશ્ચય ચારિત્ર એટલે હું શુદ્ધાત્મા છું, પરમેનન્ટ. વ્યવહાર ચારિત્ર એ ટેમ્પરરી ભાગ છે. વ્યવહાર તો એને નિશ્ચય ના જાણ્યો હોય અથવા જ્ઞાન ન લીધું હોય તો હોય ખરું, બહારનું ના હોય તો ના હોય. વ્યવહારમાં નિશ્ચય માન્યો છે એટલે જેને એમ નક્કી કર્યું છે કે મારે લાંચ રુશ્વત લેવી, તો પછી એવો વ્યવહાર થઈ જાય. પણ જે લેવી જે નક્કી કરે છે એ નિશ્ચય છે. પણ એ નિશ્ચય શેમાં છે? તો કે વ્યવહારમાં છે. આહા, બરાબર. એટલે એ વ્યવહાર ચારિત્ર થયું.
निश्चय चारित्र कायम नु अने कायम नु थाय त्यारे व्यवहार ओगड़े एटले शुद्ध आत्मा आपणे आ मन वचन काय जे उभा थया छे ते खोटो निश्चय खोटी जगह पर करवाने आधारे मन वचन काया उभा थया हवे साची जगह पर निश्चय थयो के शुद्धात्मा हूँ शुद्धात्मा छू एटले ऑटोमेटिक आ व्यवहार चरित्र खुल्लू थाय ते व्यवहार चरित्र खुल्लू थाय एटले शू तो के हवे हवे तमे निशंक थता जाओ मृदु मृदु भाषा थती जाय तमारी भेद ओछा पड़ता जाय धरो तमे તમને એવું લાગે કે આ મારી ભૂલોના પરિણામ છે આ વહુ જમવાનું નથી આપતી કે સાંભળતી નથી તો કે આ મારી ભૂલ છે વહુની ભૂલ નથી એવા પરિણામ વ્યવહારમાં ઉત્પન્ન થતા જાય નિશ્ચય ચારિત્રને કારણે એટલે એકવાર હું શુદ્ધ આત્મા નિશ્ચય ચારિત્ર પ્રાપ્ત થયું છે તો તમે દાદા ભગવાનને કહેજો કે દાદા ભગવાન તમે ગજબ નું કામ કર્યું અમારી પર કે અમારા જેવા ગાંડા ઘેલાને તમે માથે હાથ મૂક્યો ઓહો પ્રભુ આ તો ક્યારે આનો આનું ઋણ ક્યારે ચૂકવાય એવું કઈ આમ નથી વાહ નથી અને એ તો અહોભાવ છે જ હા પણ ચૂકવાય નથી ઋણ આપણને લાગે કે પૈસા ખવડાવ્યા એટલે પતિ ગયો તો એવું માનશો નહીં હા ઋણ ચૂકવાય એવું નથી ગમે તેટલું કરો એવી કૃપા ઉતરી છે ત્યારે આ થયું છે એવી પુણ્ય છે આપણી દાદા ભગવાનની એવું એવું માનશો નહીં બહુ પુણ્ય પુણ્ય હશે એવું એ તો બધું બોલવાનું ખાલી પણ એવું માનવાનું નહીં દાદા ભગવાન ને નટુભાઈ કરીને એક મહાત્મા હતા એ કહેતા હતા કે દાદા મારી ચામડીના જોડા બનાવું તો પણ પહેરી તમને જોડા બનાવીને પહેરાવું તો પણ ઓછું છે એવું તમે કરી આપ્યું કારણ કે તમે આમ નિશ્ચય ચરિત્ર પ્રાપ્ત થાય એટલે પોતે જ ભગવાન થાય બરાબર અને પોતે જ ભગવાન થાય આ વર્લ્ડમાં આવું ક્યારેય બનેલું નથી સાહેબ ખરું હા કે તમે કશું કરેલું ના હોય અને ભગવાનને તમારી પડેલી હોય હા હા તમને ભગવાનની નથી પડેલી ના નથી પડેલી વાત સાચી છે હા મને મને દાદા ભગવાને જે રીતે ટ્રીટમેન્ટ આપી છે ને તો આપણને ખબર પડે કે દાદાને આપણી પડેલી છે મને નથી પડેલી આપણી ગરજ નથી એવું થયું હા એક વખત દાદા ભગવાને કોઈની સાથે વાત કરવી હતી તો દાદા ભગવાને મને કીધું કે તું જા બાજુના રૂમમાં જઈને બેસ અને પછી અડધો પોણો કલાક થયો અને પછી દાદાએ પાછો બોલાવ્યો તો દાદા મને પૂછે છે શું કર્યું અલ એમને આ જાણવાની જરૂરત જ ક્યાં છે શું કર્યું તો જો કેટલી કાળજી રાખતા હતા કે તે ટાઈમ બગાડ્યો નથી ને લોપર ચોપડમાં તે શું કહ્યું મને જવાબ આપ એટલે પછી મેં કીધું દાદા હું અસીમ જયકારો બોલતો હતો સારું સારું ચાલ વાંધો નહીં હવે આટલી કાળજી રાખતા હતા આટલી કાળજી હું નથી રાખતો હજુ મારી પરેશ પર કે પરેશ ને પૂછું છું કે તું નવકલમો પાંચ વખત બોલ્યો ત્રણ વખત કીધું એટલે ત્રણ વખત જ બોલવાનું ચાલીસ વખત નમસ્કાર કીધા ચાલીસ વખત જ બોલવાના તો એ પણ બોલે એમાં ઢંગો નથી હોતી તો એ આપણે એને ધમકાવીએ છે પૂછીએ છે તે કશું કર્યું દાદા ભગવાન આપણી કાળજી લેતા હતા આપણે કાળજી નથી લેતા આપણી પોતાની વાહ વાહ શું સરસ વાત આવા દાદા ભગવાન મળ્યા છે સાહેબ ખભો થાબડજો અને કહેજો કે હવે બીજે બીજે ચાંચ દુબાડે ના અને કામ કાઢી લે ભાઈ વાહ વાહ ઓમાં ચાંચ ના દુબાડતા આવે હા સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ મુંબઈ થી નીતા બેન ગાંડા થયા છો કે દાયા થયા છો ગાંડા છીએ ખાલી નામ દાયા છે દયાલાલ બાકી છીએ ગાંડા છીએ ગાંડા છે તો ગાંડા છે તો પછી કામ થઈ જશે તો સંસાર થી છૂટાશે સંસારમાં ડાયા થવા જશો તો ભટકાશે હા એટલે નીતાની સામે ડાયા ના થતા ગાંડા રહેજો થોડા હા તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ સ્ટ્રોંગ સ્ટ્રોંગ
ના બોલો આ એ જે નાની આજે તમે કીધું ને કે રોજ ડાહાપણું પોતાનું નહીં વાપરવાનું કે ડાહાપણું રોજ વપરાય જાય છે અવાજ નથી આવતો અવાજ નથી આવતો ડાહાપણું જે છે ને કીધું ને ડાહાપણું ડાપણ કીધું ને તમે ડાપણ હા પોતાની ડાપણી વપરાય જાય છે હા તો એનું કઈ ઈલાજ કરો ભાઈ ઈલાજ છે નો પાંચ આજ્ઞા આપી છે ને દાદા કેટલા ઈલાજ બતાડ્યા આવે કેટલા ઈલાજ શોધવાના આવે તમારે નીતા ને બે હાથે થપકારવાની એટલે ઈલાજ થયો બીજું શું કેટલા ઈલાજ કરવાના કેટલા વખત થી આવો સત્સંગમાં ઘણા વખત થી હા તો પછી નીતા ને ઠપકારવાની હજુ એ ભૂલ થઈ જ કે એવું એવું સંજોગ નથી ભૂલ થઈ જાય એનો વાંધો નથી ભૂલ થઈ જાય એ ખબર પડવી જોઈએ કે આ ભૂલ થઈ ખબર પડી એની કિંમત છે ભૂલ કરીએ એની કિંમત નથી એનો મતલબ એવો નહીં કે ભૂલ કરવાનું લાયસન્સ આપી દીધું આપણે એ પછી છે ને ગ્રાન્ટેડ લેવાઈ જાય છે હે એવું પછી ગ્રાન્ટેડ લેવાઈ જવાય છે ના ગ્રાન્ટેડ કેવી રીતના લેવાય એ તો પ્રકૃતિ બધી ચીટિંગ કરે દગો કરે આપણી સાથે આપણને છેતરે આ પ્રકૃતિ પોતાને છેતરે છે એ ખબર નથી પડતી અને બીજા છેતરે તો બૂમાબૂમ કરે છે જી હા એટલે પોતાની પર ધ્યાન રાખો પોતાની ભૂલો દેખાશે ને તો દાપણ બાપણ બધું ચાલ્યું જશે બરાબર હા એના માટે શક્તિ આપો આજે જ સવારે એક મહાત્માનો ફોન આવ્યો મને કે મને આજે બહુ ભૂલો દેખાય મારી મેં કીધું કેમ તને ભૂલો દેખાય તો દાદા ભગવાનની કૃપા ઉતરી તારી ઉપર ભાઈ સારું કહેવાય તો કે મને મારી ભૂલો દેખાય પણ બીજાની ભૂલો જોઈને આધારે મને ખબર પડી કે મારાથી પણ આવું થયું છે તો મેં કીધું તને એવી ખબર પડી તો એનો મતલબ એવો થયો કે બીજાએ જે ભૂલ કરી છે એનો વાંક નથી તારી ભૂલ તને ખબર પડે તો બીજાની ભૂલ તારા માટે નાની થઈ જાય પછી તને પછી ગુનેગાર ના દેખાય અને ગુનેગાર ના દેખાય એટલે દાપણ આપણું નીકળી ગયું આપણને બીજા ગુનેગાર દેખાય એ જ આપણું દાપણ કે નહીં એવું હા આ થર્મોમીટર રાખી મૂકવાનું કે દોષ દેખાય બીજાના તો કે આ તારું દાપણ છે ભાઈ દાપણ તારું બંધ કર અને નહીં કરે તો જમવાનું નહીં આપો નવડાવું નહીં તારું અપમાન હું કરીશ બીજા કરે એના કરતા આપણે જ ના કરી નાખીએ બે ચાર ઝાડુ એને આપવાની બે સારું પડે મજા આવશે ખુશ થઈ જશે એ પણ કે ચલ મને સરખો કર્યો સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ હા સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ મુંબઈ થી રેખાબેન જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ બોલો જય સચ્ચિદાનંદ હા તો સાહેબ મારે થોડું મારું પોતાનું પૂછવું હતું કે કોઈની કોઈ આપણે કોઈની સાથે સમજો ઝઘડો ના કરીએ પણ કોઈ આપણને સામે જવાબ આપે કે એવું કઈ કરે તો એ વખત હા તો એ પછી એટલે આપણું આવેલું કહેવાય કે એમાં પછી કેવી રીતે રહેવાય કઈ આપણે કઈ ના કર્યું હોય ને સામેથી જવાબ આપે જો પહેલી વાત તો કે આપણને કોઈ જવાબ આપે તો પહેલી વાત તો બહુ બેસ્ટ વસ્તુ કહેવાય કેમ તો કે આપણી લાયકાત આપણને બતાડી દીધી આપણે એવી લાયકાત વાળા નથી કે આપણને જવાબ ન આપે એટલી તો વાત ખબર પડી બીજું આપણને કહે છે તો એ આપણું જ પાછું આવ્યું બરોબર અને એમાં કેવી રીતે રહેવું તો કે એમાં રહેવાનો પ્રશ્ન જ નથી આવતો તમે શુદ્ધાત્મા હો તો આ વ્યવસ્થિત શક્તિ આપ્યું તો હવે એનો સંભાવે નિકાલ કરવાનો છે આપણે એમ નથી નક્કી કરવાનું કે એને જવાબ નથી આપવો અથવા તો એને જવાબ આપવું એવું કઈ નક્કી નથી કરવાનું હે દાદા ભગવાન આ ફાઇલ સામે આવી છે તેનો મારે સંભાવે નિકાલ કરવો છે મને આપ શક્તિ આપો પછી ઝઘડો થાય તો એ ચિંતા ના કરશો ખ્યાલ આવ્યો તમારે નક્કી જ કરવાનું મારે સંભાવે નિકાલ કરવાનો છે પણ એક વખત તો એમ જ થઈ જાય કે આપણે કઈ કર્યું ના હોય ને આપણને આટલું બધું કોઈ ના કર્યા વગર કશું આવે નહીં
बुद्धि आधार अपने अत्य देखाय हम कशु करू नहीं पे अत्य चालीस पचास वर्ष पहला बढ़ू ख्याल आयो बीजू पूछवानु कोई सपोज आपणे कोई बीजी व्यक्ति आपणी सामे कोई त्रीजी व्यक्ति नु बोले कि भाई आप बहु खराब छे के आम तेम के तो एना माटे અભિપ્રાય નહીં બાંધવાનો અંદર તો શું રાખવું અંદર કેટલું ચોંટાડવું હોય તો આપણી ઉપર છે ને ના પણ એ થર્ડ વ્યક્તિ નું વગર જોઈતું બોલાય તો આપણે એમ તો થાય ને કે ના તું ખોટું કે છે આવું નથી કરીને એટલે ક્યારે ના ના એવું કઈ બોલવાની જરૂર નથી ને એને જે દેખાય તે તો બોલે જ ને ઇન્ડિવિડ્યુઅલ ભોગવટા હોય છે તમને જેના માટે લગાવો એની એની ભૂલ હોય તો તમને ના દેખાય અને ઓલાને લગાવ ના હોય તો એની ભૂલ દેખાય હા એનું એ જ કેવું હોય છે કે બધાના જુદા જુદા છે એટલે સામે વાળો કે આવું છે આવું છે આવું છે તો કે ઓકે આપણે ખુલાસો કરવા જેવો લાગતો હોય તો કરવાનો અને પછી લાગે કે ના એ નથી છોડવા તૈયાર તો પછી આપણે સાંભળી લેવાનું અને અંદર પછી ચોંટાડવાનું નહીં કોઈના માટે કે તો કશું ચોંટાડવું એ બોલે તે નહીં ચોંટાડવાનું અને કોઈના માટે બોલેલું હોય તે નહીં ચોંટાડવાનું ખબર પડે કેવી રીતે ચોંટી જાય છે કરીને એ ચોંટી જાય એટલે એ અજાગૃતિ છે એ અજાગૃતિ છે એટલે એના માટે જાગૃતિ લાવવા માટે પ્રતિક્રમણ કરવાના જયારે જયારે ચોંટી જાય ત્યારે તમે પ્રતિક્રમણ કરશો શુદ્ધાર્થમાં થઈને ફાઇલ નંબર એક પાસે પ્રતિક્રમણ કરાવશો એટલે પછી ધીરે ધીરે નહીં ચોંટે ચોંટે ક્યારે અંદર આપણી અંદર ચીકાશ હોય ત્યારે ચોંટે આવડી ઓલે આપણે આપણે એન્વેલોપ હોય એન્વેલોપ પર છે ને પોસ્ટની ટિકિટ આવતી હતી એ પોસ્ટની ટિકિટ ની ઉપર ગુંદર હોય ગુંદર એને આપણે જીભની સાથે લગાડીએ તો પાણીમાં લગાડીએ અને પછી કવર પર ચોંટે તો ચોંટી જાય એ કેમ ચોંટ્યું ગમ હતો એટલે ગમ હતો એટલે તો આપણી અંદર કેમ ચોંટે છે તો કે આપણી ચિકાસ છે માટે એટલે આપણી ચિકાસ નીકળી જાય પ્રતિક્રમણ થી આપણી ચિકાસ નીકળી જાય તો પછી કોઈ ગમે તેટલું કરવા જાય પણ આપણને ચોંટે નહીં એ દાદા ભગવાનનું નિધિ ધ્યાસન કરવાથી આવી શક્તિ ઉત્પન્ન થાય કારણ કે દાદા ભગવાનને કશું જ ચોંટતું નહોતું બરાબર ચોંટે નહીં કોઈ ગમે તેટલી સેવા કરે તો પણ ચોંટે નહીં કોઈ ગાળો આપે તો પણ ચોંટે નહીં એવા વિતરાગ દાદા ભગવાન ઓહો અદભુત પુરુષ જે આપણને જોવા મળે છે ને જોવા મળે છે ને તો પણ આમ જાણે એ સમજ્યા પછી જો જોવા મળે ને અહો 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 થઈ જાય કારણ કે આવા પુરુષને કોઈ દિવસ જોયા જ નથી આપણે ચિકાસ વગરના સાચી વાત છે એટલે આવું કઈ થાય ને આવું કઈ થાય ને પ્રશ્ન ના પ્રશ્નનો જવાબ ના પણ મળે ને તો દાદુ ભગવાનનું નિધિ ધ્યાસન કરવાનું અચ્છા ઓકે તો બધી ચિકાસ ધીરે ધીરે નીકળી જશે કારણ કે જેનું નિધિ ધ્યાસન કરો ને એની શક્તિ ડાયરેક્ટ તમારામાં આવે એટલે ચિકાસ વગરના વિતરાગ પુરુષનું નિધિ ધ્યાસન કરવાથી તમારી ચિકાસ નીકળતી જાય ઓકે સરસ હા ઓકે સમજ બાબુ બહુ સરસ બહુ સરસ થેન્ક યુ થેન્ક યુ સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ વિભૂતિબેન કેનેડા જય સચ્ચિદાનંદ પરેશભાઈ વિભૂતિ મેઇન છે હું બાજુ બેસી સાંભળું સત્સંગ અરે ભલે ભાઈ મેઇન છે પણ મેઇન તો તમે જ છો ભલે બાજુમાં હોય મેઇન માણસ બાજુમાં થઈ જાય હંમેશા આપી દર્શન આપીશ આપીશ હાજી હાજી આપતા રહેજો હા બોલો વિભૂતિ
આપણે બીમારી સાના આધારે આવે છે હે બીમારી સાના આધારે આવે છે બીમારી હા શરીરમાં બીમારી બધી આવે ને બીમારી એ તો ભોગવટો કહેવાય હા ભોગવટો હોય હવે ફિઝિકલ બીમારી હોય એની ભૂલો જુદી હોય મેન્ટલ ભોગવટો હોય માનસિક ભોગવટો એ ભૂલો જુદી હોય હિંસા વધારે કરેલી હોય તો શરીરનો ભોગવટો વધારે આવે પણ કોઈને મનથી મારેલા હોય તો પછી શારીરિક અને માનસિક બંને આવે મનથી મારેલા એટલે ઉદાહરણ આપો ને હે કોઈ એક્ઝામ્પલ આપો ને મનથી મારેલા એટલે એક્ઝામ્પલ બતાડું એક્ઝામ્પલ બતાડું તને તું તારા પિયરમાં આવું પિયરમાં અને તારા મમ્મી તને બે ચાર શબ્દ બોલે કે ધક્કો મારે ને તો તને બહુ ફીલ ના થાય બહુ ફીલ ના થાય અને એ જ વસ્તુ તારા સાસુ કરે તો બહુ વધારે પડતું તો શું થાય એટલે ગમે નહી એમ આ તો માનસિક ભોગવટો આવ્યો ને માનસિક ભોગવટો આવ્યો ખ્યાલ આવ્યો બીજો દાખલો આપું ઓલે ઓલો લેડીઝો મળે છે ને શું કહેવાય કિટ્ટી પાર્ટીમાં તું જાઓ અને પછી બહાર નીકળતી હો ત્યારે નોર્મલી લેડીઝો છે ને ઓલે ઊંચા ઊંચા હિલના સેન્ડલ પહેરતી હોય છે તો કોઈને કોઈ એના સેન્ડલ પહેરવા ગયું એમાં એનું બેલેન્સ ના રહ્યું તો તારો હાથ પકડવા ગયા એમાં તું પડી અને તને ફ્રેક્ચર થઈ ગયું બરોબર ત્રણ મહિનાનો ખાટલો થયો તને હવે બીજા વખતે એવું થયું કે તું જ તારા સેન્ડલ પહેરવા ગઈ અને બેલેન્સ ગયું અને તું પડીને તને ફ્રેક્ચર થયું એમાં ફ્રેક્ચર એટલું જ થયું ત્રણ મહિનાનો ખાટલો થયો તો કેમાં ભોગવટો વધારે આવશે બીજાએ પાડ્યું કેમ એમાં દોષ દેખાયો એનો દોષ દેખાયો ને ઓલામાં તો પોતે પડી ને તો પછી ત્રણ મહિના કહેશે આરોગ્ય શાંતિ થઈ છોઈટી ઘરેથી કામ કરવું મળ્યું હિંસા કરી હોય તો એ શારીરિક પણ આવે અને માનસિક પણ આવે એ કેટલી નિડરતાથી હિંસા કરી છે કેટલી નિડરતાથી લોકોને દુઃખ આપ્યું છે એના પર ભોગવટો કુદરતી રીતે નક્કી થાય તો એ ભોગવીએ છૂટકો રાઈટ છૂટકો કોઈ ભગવાન પણ છૂટી શકે નહીં એટલે કવિરાજનું પદ છે હે ના પહેલા તમે બોલો પછી કહું જેવા ભાવે ને ભારે ફેંકેલું તેવું જ આવે લેણું યાદેણું સંજોગાધીન છે માનવ ભમરડો ખ્યાલ આવ્યો એટલે આ ભોગવટા જે છે ને એ આપણા હિંસક પરિણામ દુઃખદ પરિણામ તિરસ્કાર પીડક ભાવો એના પરિણામો છે બધા ઇન શોર્ટ સાદી વાત તો કે બીજાને દુઃખ આપ્યું તું માટે આપણને દુઃખ આવ્યું પણ એ દુઃખ આપવાની રીત બહુ જુદી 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 બહુ રીતો છે વાત નહીં કરવાની એટલી બધી રીતો છે એને એને થોડું ડિટેલમાં જઈએ તો 9 કલમ આવે અને 9 કલમને હજુ ડિટેલમાં જઈએ તો ધીરે ધીરે આપણો વ્યવહાર જોઈએ તો ખબર પડે બરાબર હા બરાબર જય સચિદાનંદ સુમિત્રા બેન બરોડા આપણી પ્રકૃતિ ક્ષેત્ર છે એનો એક્ઝામ્પલ આપણને ખબર પડે
આપની પ્રકૃતિ ક્ષેત્રે છે તેનો એક્ઝામ્પલ જોઈએ છે પોતાના ક્ષેત્રે. હે, તે તમારે શાક લેવા જાઓ તો તમને જે ભાવતું હોય તે લો કે તમારા સાહેબ ને ભાવતું હોય તે લો. આમ તો પૂછીને જ જાઉં છું, પેલા એવું કરતી હતી મને જે ભાવે. ફાવે તે લો. એટલે પછી શું કે ઘરમાંથી પૂછે ને કે ભીંડા કેમ લાવી, તો આપણે એમ ના કહે કે મને ભાવે છે એટલે લાવી, તો કે આજ મળતું તું, બીજું નહોતું મળતું. છે તઈ રાખે ભાઈ. બરાબર. મારા મમ્મી છે ને, મારા મમ્મી ને દાંત નથી, દાંત મને દાંત છે. તે જે હોય ને તે બધું ઢીલું જ બનાવે, કડક ના બનાવે. ખ્યાલ આવ્યો? અમારે એવું જ છે, એમને દાંત નથી મને દાંત છે. એટલે આવી જ ના થાય. એટલે કે શું કે આ બનાવ્યું, આ આવું જ બનાવાય હોય, પણ એમ ના કે મારે દાંત નથી એટલે મેં આવું નથી બનાવ્યું. એટલે છેતરે કહેવાય. કહી દેવાનું કે આવું છે એટલે મારે ખાવું તું એટલે આવું બનાવ્યું. આવી તપાસ કરવાની, ખબર પડે તમને. તમારે કોઈને મળવું હોય અને ઘરેથી નીકળાય એવું એવી કન્ડિશન હોય, સંજોગો એવા હોય, તો તમે કહો કે ભાઈ આ તો લાવવું જ પડશે, આ તો કરવું જ પડશે, હું લઈ આવું છું, અને પછી પોતાનું કામ કરી આવે. તે પોતાની જાતને છેતરી. આમ કહેવાય બીજાને છેતરી રા, પણ પોતાની જાતને છેતરે. આવું તો બધું બહુ કરેલું. હા, તો બહુ કરેલું ને, હજુ કરો જ છો. હવે કરેલું શું બોલો છો? ના, એટલે એમાં ફેર પડ્યો. હવે પહેલા તો બહુ જ એવું કરેલું. અરે બહુ જ નહીં, ઢગલો હોલસેલ માં બિઝનેસ કરેલો. હા હા, બરાબર. મારો દાખલો આપું, એક મારો દાખલો આપું. હિંમતનગર માં શિબિર હતી આપતો પુત્રો ની, શિબિર હતી. આ લગભગ 95-96 ની વાત કરું છું. તો એ શિબિર હતી ને, તો ત્યાં કોઈક મંદિરમાં, માતાજીના મંદિરમાં શિબિર રાખી હતી. તો શિબિર નો સવારનું સેશન પૂરું થયું, અને પછી સવારનું સેશન પૂરું થયું અને બપોરે જમીને બધા પરવારી ગયા. ત્યારે કઈ નવી મેચ ચાલુ, મેચ શરૂ થવાની હતી. તો મને મેચમાં બહુ ઇન્ટરેસ્ટ. એક મહાત્મા આવ્યા કે મારો છોકરો બહુ બીમાર છે, હિંમતનગર છે, આમ છે તેમ છે. એટલે મેં તો જોયું કે આ મસ્ત ચાન્સ છે ત્યાં હિંમતનગર જઈને, કારણ કે અમે ગામડામાં ગયા તો મેચ જોવા ના મળે, ટીવી બીવી નહોતું. એટલે મેં કીધું હા ચાલો આપણે તમારા છોકરાને હોસ્પિટલમાં જોવા જઈએ. તે હોસ્પિટલમાં જોવા જાઉં તો બીજા આપતા પુત્ર કે ના હવે તમે જાઓ, અમે નથી આવતા. એટલે એ લોકો તો એમની રીતે રહ્યા, પણ એ લોકો કહે શું મને, બેસ્ટ કામ કર્યું, બેસ્ટ કામ કર્યું. શું કર્યું? કે તું છોકરા જોયા, તબિયત જોવા ગયો, બેસ્ટ કામ કર્યું. હું ગયો તો શું કામ? હા, ત્યારે છેતૈરું કહેવાય. બરાબર. બીજાને છેતૈરા અને પોતાને છેતૈરા. અને વ્યવહાર કેવો દેખાયો મારો? અંદર વાળા ભગવાન જાણતા કે આને શું ધમા, આને શું કર્યું ચીટિંગ. તે બરાબર એવું જાઉં છું ને જાય આમ એનાથી આ છેતરવાથી કોઈને આપણી પર વિશ્વાસ ના આવે, ને એના આધારે બધા ભોગવટા બહુ આવે. હા બરાબર. દુખો બહુ આવે આપણા જીવનમાં. દાદા કહે છે કે મોટામાં મોટું નુકસાન આપણે કરતા હોય આપણું પોતાનું, તો બીજાને છેતરીને. એટલે ગમે તેવી ભૂલ થઈ ગયો ને, ભૂલ થઈ ગયો ને, તો એ કોઈને છેતરવા નહીં, નહીં તો પેમેન્ટ વધારે વધારે કરવું પડશે. વધારે તો આ ઘરવાળા જોડે, ફાઇલ બે જોડે, અને એ બધું પાછો એકરાર કરી લીધો કે આવું આવું કરતી છે. હા, એનો વાંધો નહીં, પણ અંદર તપાસ વધારે કરવી. બહાર તો એકરાર થાય કે ન પણ થાય, પણ અંદર નક્કી કરી નાખવું કે હવે કોઈને છેતરવું નથી. પણ છેતરાઈ જઈશ તો વાંધો નહીં.
આ તો રોજ જ બોલું છું કે દાદા મને તમની જેમ કોઈને ન છેતરવાની શક્તિ આપો, રોજ જ બોલું છું. હા, અને છેતરાવાની શક્તિ માનજો પાછી. મને કોઈ છેતરી જાય ને તો વાંધો નહીં, કારણ કે છેતરી જવાથી કોઈ આપણને છેતરી જાય તો આપણો જબરજસ્ત પ્રગતિ થાય, અહંકાર જાય, અહંકાર ને મમતા જાય. એટલે દાદા કહે છે કે જેને છેતરાતા આવડી ગયું એ પણ જાણીને સમજીને જાણીને જો છેતરાતા આવડી ગયું તો એનું કલ્યાણ થઈ ગયું, મોક્ષે જાય. ખ્યાલ આવ્યો? એટલે છેતરવાના નહીં, અને કોઈ છેતરવા આવે તો છેતરાવાનું હસતા મોડે તો મજા પડી જશે. આપણને ભય લાગે કે કોઈ છેતરી જશે, તેના કરતા નક્કી જ કરી નાખવાનું કોઈ છેતરે તો છેતરાઈ જવું. એમાં એમાં ફાયદો છે, ખુબ ફાયદો છે. બરાબર, ખુબ ફાયદો છે. હા, ઓકે, સચ્ચિદાનંદ. બોલો. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ. એક સૂત્ર છે, મહાવીર ભગવાન 12.5 વર્ષ સુધી એક જ રિલેટિવ ભાષામાં રહ્યા હતા. સ્વતંત્ર થઈ જાય. ફરીથી બોલો, સંભળાતું નથી બરોબર. દીપકાનંદજી, સૂત્ર મળશે? એક મિનિટ કરું છું. રિલેટિવ ભાષા બોલું, ભાષા. હા, ભાષામાં રહ્યા હતા. હા, પછી ભાષા માત્ર બિલકુલ ઝીરો મૌન થઈ જાય. હા, ભાષા બિલકુલ ઝીરો મૌન થઈ જાય. હા, પછી ત્યારે રિલેટિવ અને રિયલ બંને સ્વતંત્ર થઈ જાય, જુદું થઈ જાય, સેપરેટ થઈ જાય. હા, એમ જ કહેવા માંગો છો ને? હા હા, આ સૂત્ર એમ કહેવા માંગે છે, આપ સમજાવો. એ તો બહુ અદ્ભુત સૂત્ર છે, બહુ અદ્ભુત સૂત્ર છે. આપણે દરરોજ વાક્ય નથી બોલતા, સ્થૂળ સંયોગો, સૂક્ષ્મ સંયોગો, વાણીના સંયોગો પર છે ને પરાધીન છે. હા, બોલીએ છે ને. હા, તો એ જેમ જેમ સમજાતું જાય તેમ તેમ આ બધું સમજાતું જાય કે આ રિલેટિવ છે બધું. બરાબર. હા, વાત ખ્યાલ આવે? રિલેટિવ ભાષા સમજણ પડી? હા, ખ્યાલ આવ્યો. હવે રિલેટિવ ભાષા જેમ જેમ સમજાય તેમ તેમ તમારો ઇન્ટરેસ્ટ એમાંથી નીકળતો જાય. ઓકે, કારણ કે તમારો ઇન્ટરેસ્ટ તો રિયલ માં છે. એટલે રિલેટિવ માંથી નીકળીને રિયલ માં એસ્ટાબ્લિશ થઈ જાય 100%. એટલે મૌન થઈ ગયા તમે, પછી ભાષા રહી નહીં. ઓ હા, ભાષા રહી નહી, અને ભાષા રહી નહી એટલે રિલેટિવ રિયલ જે બે હતું, જે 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 થોડો ઘણો પણ રસ હતો તે એકદમ સેપરેટ થઈ ગયો. જેમ જેમ આપણે આ કોપરું આવે છે ને, કોપરું, એનું પાણી સુકાઈ જાય પછી ધીરે ધીરે એની અંદરનો ગોટો અને બહારનું ઓલું નટ છે એનો, તે છૂટું પડી જાય. ખ્યાલ આવ્યો ને? એટલે જે જે રિલેટિવ આખું બંધ થઈ ગયું, આખું રિલેટિવ માંથી પોતે આખા ને આખા નીકળી ગયા, એટલે રિલેટિવ અને રિયલ આખું છૂટું પડી જાય, અને છૂટું પડી જાય એટલે બંને સ્વતંત્ર થઈ જાય, હાથ ના નાખે. એટલે આપણે દરરોજ ઓલું વાક્ય પણ બોલીએ છીએ કે ડખો ડખલ ન કરું એવી શક્તિ આપો. આપણે નિશ્ચય ચરણ વિધિમાં બોલીએ છીએ, ડખો ડખલ કરું નહીં એવી મને શક્તિ આપો. ભગવાન 12.5 વર્ષ સુધી એમને આ જ કામ કર્યું કે આ છૂટું પડે, હું આમાંથી નીકળી જાઉં,
આ રિલેટિવ માં જે ફસાયેલો છું તેમાંથી નીકળી જાઓ, જેટલું ગણું છું એટલું. તે નીકળી ગયા, નીકળી ગયા એટલે પછી સ્વતંત્ર થઈ ગયું, એટલે પછી કેવળ જ્ઞાન થાય, આ ઝીરો થઈ જાય એટલે. બરોબર, વાત સમજણ પડી? હા, બહુ સરસ સમજણ પડી. હા, એટલે અમી અમી શું છે, અમી અમી શું છે, રિલેટિવ રિલેટિવ અને તમે શુદ્ધ આત્મા. તો આ બે વસ્તુ જુદી રહે એટલે અમી રસ જરે. બરાબર, કયો રસ? અમી રસ. અને અમી ને પકડી રાખો તો કયો રસ જરે? ભ્રાંતિ રસ. ભ્રાંતિ રસ કે જો છૂટું ના પડવા દે, ભગવાન ભગવાન ને પોતે છૂટા ના થાય. ખ્યાલ આવે? એટલે હવે અમી રસ જરાવો, અમી માં હાથ ના રાખો. બહુ સચ્ચિદાનંદ અમૂલ્ય, અનુપમ અને અપૂર્વ એ યથાર્થ સમજાતું જાય ત્યારે જ્ઞાની પુરુષ ની અને જ્ઞાની ની વેલ્યુ થાય. વાત સાચી છે ને? હા, દાદા નું એક એક વાક્ય અમૂલ્ય છે, અપૂર્વ છે, અનુપમ છે. કારણ કે એક એક વાક્ય ભગવાન બનાવનારું છે. પણ આપણને શું લાગે છે, હવે આમાં શું બોલ્યા, આમાં દાદા શું બોલ્યા, એટલે એની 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 જે અમૂલ્યતા સમજાતી નથી. હમણે બે કે ત્રણ દિવસ પહેલા મેં એક વાક્ય મૂકેલું કે જે કર્માય તે ગમે નહીં, જે કર્માય નહીં તે ગમે નહીં, એવું વાક્ય મૂકેલું મેં. હા, પ્લાસ્ટિક ના ફૂલ વાળું, જે કરમાય નહીં તે ગમે નહીં. તો બધા મને ઘણી વખત મને બે ચાર ફોન આવ્યા કે આવું તમે શું મૂકો છો, જ્ઞાન નું વાક્ય નથી મૂકતા. એટલે મેં કીધું આની અંદર જબરજસ્ત વાક્ય છે, આ બહુ મોટું વાક્ય છે. તો કે એવું શું છે? તો મેં કીધું કરમાય એટલે જે કરમાય નહીં એનો મતલબ કે એની અંદર આત્મા નથી, અને જેની અંદર આત્મા નથી ને એ ગમે ના બહુ, એને તમારે તમારે ડેકોરેટ કરવું પડે. છતાંય થોડો વખત જાય ને પછી ગમવાનું બંધ થઈ જાય. કપડા ગમે તેટલા સારા લાવો પણ એ કર્મ એ એ તમને થોડા વખત પછી લાગે કે હવે બહુ થઈ ગયું, નથી પહેરવા. ખ્યાલ આવ્યો? એટલે જે કર્માય ના તે ગમે નહીં એટલે ભગવાન નથી, અને જ્યાં ભગવાન ના હોય ત્યાં ગમે જ ના તમને. બહુ મોટું વાક્ય હતું, પણ હવે તો કહેવાનું શું, હવે તો બહુ કહેવાય ના ને આપણાથી તો. બાકી બરોબર છે ભાઈ, બરોબર, ભૂલ થઈ ગઈ એમ કહીને ઊંચું મૂકી દેવાનું. ઓલું એક્સ્ટ્રેક્ટ લેવાતું નહીં ઘણી વાર કોઈ સૂત્રનું. હે હે, ઓલું એસેન્સ લેવાતું નથી ક્યારેક, કોઈ એવું સૂત્ર હોય ને. હા, ઓલું એક્સ્ટ્રેક્ટ લેવાતું નથી. એક્સપ્લેન, ઓલું અંદરનું એનું જે આપ કહેવા માંગો છો. હા હા, એ હર એટલે તમારે દાદાને પ્રાર્થના કરવી પડે કે દાદા આની પાછળ તમારો આશય શું છે, તમે શું કહેવા માંગો છો એ મને યથાર્થ સમજાય એવી કૃપા કરો. તમારા વચનો બહુ અમૂલ્ય છે પણ મેં એને નિગ્લેક્ટ કરેલા છે વસ્તુને, હું મારા મારા મતિ પ્રમાણે એને સમજવા જાઉં છું, તો આપ કૃપા કરો કે મને યથાર્થ સમજાય, તો એની અનુપમતા ખબર પડે. એ અનુપમતા થાય ને, એ અનુપમ ખબર પડે, અમૂલ્ય ખબર પડે, ત્યારે આપણે પોતે અનુપમ થતા જઈએ. જેટલા અમૂલ્ય ને અનુપમ થાય એટલા આપણે દાદા ભગવાન જેવા થતા જઈએ. પણ એ દાદા ભગવાન કે અમારી વાણી અપૂર્વ છે, ક્યારેય સાંભળી ના હોય તો મને તો એ અત્યારે ધીરે ધીરે ખબર પડે. મને અત્યારે લાગતું દાદા એમાં શું કીધું, આ બરાબર જ છે ને, તે વચનો અપૂર્વ નહોતા લાગતા પણ હવે અપૂર્વ લાગે છે. ઓહો હો, એના એક એક શબ્દમાં મોક્ષ છે, એક એક શબ્દમાં ભગવાન બનાવે છે, એક એક શબ્દમાં માણસને ફેરવી નાખે છે, એક એક શબ્દ માણસના દુઃખ દૂર કરે છે. આ શું જાગૃતિ, શું શબ્દો, અદભુત અદભુત, એવું અપૂર્વતા જયારે લાગે ત્યારે તમે દાદા ભગવાન જેવા થાવ, અને પછી દાદાની વેલ્યુ થાય, પછી દાદાને ભજાય. એમને કઈ ભજવાથી ભજાતા નથી, ખ્યાલ આવે ને? એટલે ખૂબ દાદાને પ્રાર્થના કરવી પડે એના માટે. હા, પ્રાર્થના કરો, પ્રાર્થના કરો તો અમી ઝરણા થાય. સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. નેહાબેન ઠક્કર, બરોડા. જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ, બોલો નેહાબેન. જય સચ્ચિદાનંદ.
ત્રણ વાર પણ સ્વસત્તા નું ભાન થાય તો તે પરમાત્મા થઈ શકે છે. બરોબર ને? હા, તો આપણે તો મહાત્મા ને તો ત્રણ વાર શું ગણ, કેટલી બધી વાર સ્વસત્તા એટલે શુદ્ધાત્મા નું ભાન તો રહે છે, તો આ ત્રણ વાર શું કે છે? એટલે આપણને શુદ્ધાત્મા નું ભાન થયું છે, પણ આપણી સત્તા શું છે તે હજુ બરાબર પકડમાં નથી આવતું. સ્વસત્તા એટલે શું? તો કે જોવું ને જાણવું એ સ્વસત્તા છે. અને પરસત્તા શું છે? તો કે આ મન વચન કાયાની ક્રિયાને પોતાની ક્રિયા માનવી અને એની અંદર માનવું કે આ મારી સત્તા છે. તમે રસોઈ બનાવ છો, તમે માનો છો ને કે હું રસોઈ બનાવું છું? હા, થઈ જાય એવું નહીં છો, માનો છો એવું. એને પરસત્તા કહી, મન વચન કાયાની સત્તાને પોતાની સત્તા માનો છો અને તમને રહેતું નથી કે મારી સત્તા તો જોવાની જાણવાની છે, આ કેવી રીતના રસોઈ બનાવે છે, કઈ રીતે બનાવે છે, કેમની બનાવે છે, કેવા ભાવથી બનાવે છે, હસતા મોડે બનાવે છે કે ચીડાયેલા મોડે બનાવે છે, એ જાણવાની પોતાની સ્વસત્તા છે. એ સ્વસત્તા જેમ જેમ ઓળખાતી જશે પછી તમે પરસત્તામાં હાથ નહીં નાખો. અત્યારે તો પરસત્તામાં જ હાથ નાખીએ છે, એટલે સ્વસત્તા જે ઉઘાડી થવી જોઈએ, ખીલવી જોઈએ, એ ખીલતી નથી. ખાલી સાંભળી લીધું, ભાન થયું, પણ એનું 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 જે આપણને આમ શું કે એપ્લિકેશન થવી જોઈએ એ ઓછી થાય, કારણ કે પરસત્તામાં ઇન્ટરેસ્ટ વધારે છે આપણને, કારણ કે આપણા પ્રમાણે ચલાવવું છે. જ્યાં સુધી પોતાનું ધાર્યું કરવું હોય ત્યાં સુધી સ્વસત્તા ખુલ્લી થાય નહીં. પર સત્તામાં ના રે પછી આપણો સ્વભાવ ખુલ્લો થાય, સ્વસત્તા ખુલ્લી થાય. અત્યારે તો પર વસ્તુને યુઝ કરવી છે આપણે. સોનાના ઘરેણા પહેરવા ફરવા ગમે છે એ પર સત્તા થઈ. આ દેહને પોતાની પ્રમાણે રાખવો છે, ચાલવો છે, કરવો છે, બધું એ પોતાના પ્રમાણે કરવું દેહને, એ બધી પરસત્તા થઈ. અને કશું હાથમાં ના આવે જુદું પાછું, અને દુખી થાય વધારે. એટલે પરસત્તાને સમજવી પડે. જેમ જેમ સમજશો તેમ તેમ તમે એમાં હાથ નાખવાનું બંધ કરો, અથવા તો સ્વસત્તાને સમજો. સ્વસત્તા સમજાય પછી તમે પરસત્તાને સમજાય, બેવ સમજાય પછી પરસત્તામાં હાથ ના નાખે. કોઈ આગમાં હાથ નાખે ખરું? ના. કેમ? તો ભગવાન તો એવું કહે છે કે આ આગમાં હાથ નાખશો ને તો હાથ બળી જશે, બીજું કશું નહીં થાય. જયારે આ મન વચન કાયામાં હાથ નાખશો તો જન્મ કેટલાય જન્મો સુધી બળવું પડશે. એટલે દાદા ભગવાન નું હમણાં એક વાક્ય હતું, મેં મોકલેલું સૂત્ર તરીકે, કે આ મન વચન કાયા એ કડાકૂટ વાળા છે. કેવા છે? કડાકૂટ વાળા છે અને ક્યારેય શાંતિ આપનાર નથી. એમાં હાથ કોણ નાખે? એટલે પછી મેં બ્રેકેટમાં લખેલું, અજ્ઞાની હાથ નાખે, જ્ઞાની મહાત્માઓ હાથ ના નાખે. પણ આપણે દાદા ભગવાને કીધું, પણ આપણે સમજવું તો પડે ને કે આ મન વચન કાયા કડાકૂટ વાળા છે. બહુ એ અનુભવવું પડે કે મન વચન કાયા કડાકૂટ વાળા છે. એવું? જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી હાથ નાખ્યા કરે એમાં. પર સત્તા તો ખાલી થવાની, પણ પર સત્તા એ તમારો ભાવ છે, તમારી તમારી તમારો ઉપયોગ એમાં તમે મૂકો છો. પર સત્તા ને જાણવી પડે. બરાબર. અને સ્વસત્તા ને જાણવી પડે. એ જેમ જેમ ઓળખાશે તેમ તેમ પરસત્તામાં હાથ નહીં નાખીએ. આપણે હાથ નાખીએ છે એટલે હાથ નાખીએ ત્યાં સુધી સ્વસત્તા કામ ના કરે ને. એક જ સત્તા કામ કરે, કાં તો સ્વસત્તા હોય કાં પરસત્તા હોય. બરોબર, વાત સમજાવી પડે. એટલે એક ક્ષણ પણ જો સ્વસત્તાનો સ્વાદ ચાખે તો પછી એને એ છોડવાનું મન ના થાય. તમે એક સામાયિક કરીને જુઓ કે ઓ આ આ આ નેહાથી તો આટલી બધી ભૂલો થાય છે અને આ તો પાછો રોપ મારે છે, એવું ખબર પડે એ
એટલે પછી તમે એમાં હાથ નાખવાનું ધીરે ધીરે બંધ કરવા માંડો. એટલે એમ કરતા કરતા સ્વ સત્તા નો ઉપયોગ વધારે ને વધારે કરતા જાઓ, કારણ કે તમને આનંદ આવ્યો. જે જમવાનો રસપુરી નો આનંદ ના આવ્યો, જલેબી નો આનંદ ના આવ્યો, સારા કપડા પહેરવાનો આનંદ ના આવ્યો, એના કરતા જબરજસ્ત આનંદ આવ્યો કોઈ પણ વસ્તુ વગર. એટલે પછી એને છોડે ના, એટલે પછી એ પરમાત્મા થઈને જ રહે, પૂર્ણતાને જ પામે. એવું દાદા ભગવાને દરેક મહાત્માને કરી આપ્યું છે, સ્વ સત્તાનો ખોલી આપી છે. હવે જેટલું વાપરો એટલા તમે પરમાત્મા. હવે તમે વાપરો ના વાપરો એ તમારી પર આપી દીધું. એટલે જેટલું પરમાત્મા થવું હોય તમારા હાથમાં છે. જેટલો સ્વ સત્તાનો ઉપયોગ કરો એ તમે, એટલું તમે પોતે થઈ જશો. હા, એટલે કહ્યું પરમાત્મા થઈ જાય મારા. કરેક્ટ વાત છે. એટલે દાદા ભગવાન કહેતા હતા અમારા દરેક મહાત્મા ખૂબ જ એની સેવા કરજો અને સાચવજો, દર્શન કરજો. અમારા મહાત્માના પણ દર્શન થવા મુશ્કેલ છે. તો જો એવી દશા આવી ગઈ, આજે પરિસ્થિતિ એવી આવી ગઈ. હા, જય સચ્ચિદાનંદ. બીજું તમારે સત્સંગમાં સાંભળેલું ને કે સંભાવે નિકાલ કરવાનો નાની નાના સંજોગોમાં, તો કે પાણી પીવા જઈએ તો પાણીમાં પાણી પણ પીતી વખતે પહેલા એનો સંભાવે નિકાલ કરવાની વાત કરવાની, તો ખરેખર બહુ નાની નાની બાબતો પછી બહુ ખુલ્લી થતી ગઈ. તમે પાણીનું એક્ઝામ્પલ આપેલું ને, સપોઝ એ ગરમ છે, ઠંડુ છે, ગ્લાસ ચીકણો છે કે વાર આવી ગયો કે એનીથી, તો તમે કીધું કે એનાથી તો પછી એટલું બધું નાનું નાનું દેખાવા માંડ્યું ને, જે ખ્યાલ નતો પહેલા, ખબર નથી આવી, એ બહુ ખુલ્લું થયું. પહેલા સંભાવે નિકાલ એટલે વ્યક્તિ સાથે ને વ્યવહારમાં કરતા હતા ના, બધામાં આવી જાય, કપડામાં પહેરવાનું, કપડા પહેરવામાં, જમવામાં, બધામાં આવી જાય. હા હા, બરાબર, એ બહુ સરસ ખ્યાલ આવ્યો. અરે, તો જબરજસ્ત વિજ્ઞાન છે, જેમ એપ્લાય કરશો ને આનંદ આનંદ થશે. અંજલિબેન અમદાવાદ. જય સચ્ચિદાનંદ પરેશાનંદજી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. મજામાં? કોમ્પ્રેશન ટેન્શન લેવું જોઈએ અને ફ્લેક્સિબલ રહેવું જોઈએ, તો તમને કઈ ન નડે. એટલે એટલે આપણો અહંકાર કેવો છે, જક્કી જેવો અહંકાર હોય. એટલે એ આ અહંકાર, દાદા ભગવાન કીધું અમારામાં અહંકાર ના હોય એટલે ગમે તેટલું ટેન્શન તમે મને આપો તો પણ મને આખા બ્રહ્માનું ટેન્શન હું ઝીલી શકું. બરાબર. એટલે આ આ અહંકાર એવો કરી નાખવાનો છે આપણે કે ગમે તેવું ટેન્શન આવે તોય કશું થાય ના, કોમ્પ્રેશન આવે તોય, કોઈ ગમે તેટલું દબાવે તોય કશું થાય ના, અને ગમે તેવી પરિસ્થિતિમાં આપણે એડજસ્ટ થઈ શકીએ એવું કહેવા માંગીએ છીએ. તો કે તમને કશું નહીં અડે. આ ટેન્શન, કોમ્પ્રેશન અને ફ્લેક્સિબિલિટી એ અહંકારના સંદર્ભમાં છે આખી વાત. હા, બરાબર બરાબર. એટલે અહંકારને આવો કરી દો, વાળો એવો વડે એવો કરી નાખો, અને ગમે તેવો એવો મજબૂત કરો કે એ ગમે તેવું ટેન્શન આવે તો પણ કરતા ના હોય, પોતે કરતા ના હોય એટલે ટેન્શન ના આવે. ટેન્શન ક્યારે આવે? જયારે પોતે કરતા થાય ત્યારે. તમારી સ્થિરતા જાય ના, કારણ કે તમે કરતા જ નથી, પછી સ્થિરતા શું કામ જાય? કરતા હોય તેની સ્થિરતા જાય, એમ કેવા માંગે છે. હા હા, બરાબર. ઓકે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. પરેશાનંદજી, દીપકાનંદજી. હા સચિદાનંદ બોલો. એક આપતા સૂત્ર છે, નંબર બોલું છું.
અવાજ ઓછો આવે છે. 4,100 નજીક થી બોલો, નજીક આવીને. 4,160 પ્રતિક્રમણ સેના કરવાના કે આપણા વિપરિણામને લીધે આ સંજોગો ભેગા થાય છે તે પ્રતિક્રમણથી પૂછાઈ જાય. ખરી રીતે દરઅસલ સાયન્ટિસ્ટને પ્રતિક્રમણની જરૂર જ નથી, આ તો આપણા લોકો ભૂલથાપ ખાઈ જાય. તેથી અસલ સાયન્ટિસ્ટ તો આંગળી ઘાલે જ નહીં. ધી વર્લ્ડ ઇઝ ધી સાયન્સ. આ જરા સમજવું છે. એટલે શું સમજવું? આમાં સમજવાનું શું છે? આ દાદા ભગવાને શું કીધું કે હજુ આપણને આપણું મન દેખાતું નથી, આપણા અભિપ્રાય દેખાતા નથી, અને સંયોગોને હજુ આપણે સંયોગોમાં આપણે હાથ નાખતા રહીએ છીએ. હજુ સંયોગો સંયોગ સ્વરૂપે નથી દેખાતા. સંયોગો જેને સંયોગ સ્વરૂપે દેખાતા જાય એને બહુ વાંધો નથી. કારણ કે પોતે જ્ઞાતા દ્રષ્ટા છે. પણ એટલું હજુ આપણે એવો કોઈ અભ્યાસ કરીને આવ્યા નથી. કૃપાથી મળેલું છે આપણને. દાદા ભગવાન શું કહે છે અને લોકોને શું છે આદત કે કઈ કરવાનું આપે તો સારું. બરાબર. દાદા કહે છે કે જરાક આ પ્રતિક્રમણ કરજો કે આ જે પણ સંયોગ ભેગા થાય છે, કોઈ પણ સંજોગ આ વર્લ્ડમાં, પછી એ વાઈફ હોય, તમારું શરીર હોય, તમારા કપડા હોય, તમારું ઘર હોય, તમારા છોકરા હોય, તમારી બે આંખો હોય, કે જે પણ તમને મળેલું છે તમારા અભિપ્રાય થકી મળેલું છે. કરેક્ટ. એટલે પોતાના અભિપ્રાયથી આ બધું વસ્તુઓ આવેલી છે. તો હવે જો ખબર ના પડે ને આપણે ચૂકી જઈએ તો કે પ્રતિક્રમણ કરજો કે ભગવાન આ તો મારા કારણે છે, આ બીજાના કારણે નથી. બરાબર. કોઈ તમારી સેવા ના કરે, તમે કહો વાઈફને કે ખમણ બનાવો ને ખમણ ના બનાવે, તો આપણે સમજી જવાનું કે આપણું આયુ. બરાબર. ખ્યાલ આવ્યો? બહુ મોટી વસ્તુ છે ને. કેમ કે આ છ એ છ તત્વ એની મેળે સ્વતંત્ર છે અને એકબીજાના દબાણમાં આવવાને કારણે આ બધું ઉભું થયું છે. એ જેને દેખાય, બુદ્ધિ જાય, તેને આ દેખાય કે આ તો સાયન્સ છે, આમાં કોઈનું કશું છે નહીં. એટલે તમને પઝલ બંધ થઈ જાય. એટલે બહુ મોટું વાક્ય છે. ધ વર્લ્ડ ઇઝ ધી સાયન્સ એ અપૂર્વ અનુપમ વાક્ય છે સાહેબ. એને તો 50-50 વખત બોલવાનું, આપણે આપણી જાતને કહેવું પડે. આ કહીએ ને તો જરાક અંદર બુદ્ધિ સરકી થાય. આ એક વાક્યમાં બુદ્ધિ કેટલી બધી સરસ થઈ જાય એ વાત નહીં કરવાની. એટલે આપણે જે દાદાની ત્રીજી આજ્ઞા છે ને, કરતા વ્યવસ્થિત શક્તિ, હાજી, તો એનામાં આપણે જે 6 તત્વોનું આપણે અંદર ગોઠવીને સમજીએ તો આ હું કોણ કરે છે અને હું કોણ છું બે તરત છૂટું પડી જાય છે. હા, એ તો કરવાપણામાં છૂટું પડી જાય. પણ આ તો વર્લ્ડ ઇઝ ધી સાયન્સ એટલે આખું આ બ્રહ્માંડની વાત કરે છે. હા હા, બરાબર, ફેક્ટરની વાત કરે છે. કરેક્ટ કરેક્ટ, બરાબર. એમ હા, સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ સાયન્સ એટલે કોઈ ઊભું કરનાર નથી, બટ નેચરલ થયેલું છે. બરાબર બરાબર. કોને ઊંઘવા નહોતા દીધા? આ નલિની બેન ને. સારું, ચાલો બોલો. તારે બહુ પજવે તો બેસો, પછી ચોપડી લઈને દાદાની ચોપડી લઈને બેહાડું અને પછી બધા આપતો સૂત્રો વાંચું. સમજ ના પડે તો પછી હવારે પછી થી આપના દ્વારા જવાબ સરસ આવી જાય છે. ઓકે, બોલો બોલો. હવે આ રાત્રિ ભોજન એ મહાપાપ છે. શું? રાત્રિ ભોજન. હા, એ મહાપાપ છે. પછી જયારે બોલીએ કે મારે રાત્રિ ભોજન નથી કરવું, એ અહંકાર ને, એ રાત્રિ ભોજન મારે કરવું નથી એવું મનમાં આવી જાય છે, પછી બોલાઈ જાય છે. તો અહંકાર થી થયું ને, કે કારણ કે અંદર તો પરમાત્મા ને પરમાત્મા તો જુદા જ છે, પણ આ બોલ્યા અને આને બોલી આને ભાવ થયો કરવું નથી, તો એમાં શું કહેવા માંગે છે? જો એમાં એવું કહેવા માંગે છે
કે પહેલા તો રાત્રિ ભોજન થી નુકસાન સમજી લેવાનું આપણે, કે રાત્રિ ભોજન થી શું થાય તો કે આપણને પહેલા પચવામાં બહુ મુશ્કેલી પડે. હા બસ એવું થાય છે, ખ્યાલ ને, સૂર્યાસ્ત થયા પછી આપણે જમીએ પેટમાં નાખીએ એટલે કમળ બંધ થયેલું હોય એટલે કમળ બંધ થઈ જાય પછી જે નાખો ને એ પેટમાં જલ્દી ડાયજેસ્ટ ના થાય આપણને, ખ્યાલ આવ્યો. અને પ્લસ બીજું શું છે કે શરીર બગડે આપણું, શરીર બગડે પ્લસ રાત્રે જ રાત્રે જે તમે સુઈ જાઓ એ તમને સરખી ઊંઘ ના આવે. ત્રીજું ચોથું તો કે રાત્રિ ભોજન કર્યા પછી છે ને અમુક અવળા વિચારો બહુ આવે, વિષય સંબંધી એવા બધા વિચારો આવે. એટલે ભગવાને કહ્યું કે રાત્રિ ભોજન કરવા જેવું નથી. આપણે રાત્રિ ભોજન નથી કરવું એવા ભાવ રાખવા કે નલિની બેન આપણે જરા રાત્રિ ભોજન ના થાય તો સારું એવું રાખવું મનમાં, કોઈને કહેવાનું નહીં અને માથાકૂટે નહીં કરવાની. કારણ કે અત્યારે આપણે લાવેલા છે આપણા હિસાબમાં રાત્રિ ભોજન, અને રાત્રિ ભોજન કોઈ કરે ને તો બીજાનો દોષ દેખાશે. હા બરોબર, એટલે દોષ ના દેખાવા જોઈએ. ના દોષ તો નથી દેખાતા, પણ પોતાને પેલું શરીર થી પ્રકૃતિ એવી છે ને કે થોડુંક ડિસ્ટર્બ થઈ જાય છે. ડિસ્ટર્બ થાય તો એ જ્ઞાન નથી, જે વસ્તુ થી આપણને દુઃખ પડે એ જ્ઞાન ના કહેવાય. ખાનારા નથી રહ્યા, પહેલી વાત. હા બરોબર બરોબર, ખાનારા રહ્યા નથી એટલે હવે જેને જે ટાઈમે જે ખાવાનું મળે છે એ ખાઈ લેવું, અને જો રાત્રિ ભોજન વાળું આવે તો આપણે ધીરે એને અંદર નલિની બેન ને કહેવાનું કે આપણે 5 કોળિયા લેતા હોય તો 2 કોળિયા લઈને ઊંચું મૂકી દો. હા બરોબર, અને ના લઈએ તો કોઈ તમને કહેવાનું નથી. હા બરોબર, એ તમારે તમારી અંદર ગોઠવણી ની વાત છે. હા બરોબર, પણ કોઈને કહેવાય નહીં કે આ ના કરશો આમ છે, કોઈને કહેવાય નહીં. સામાન્ય જાગૃતિ વધારવા માટે, જેને જાગૃતિ ની કિંમત છે એને વધારવા માટે એવું રખાય કે આ જરાક ઓછું થાય તો સારું આમાંથી છૂટા. હા બરોબર, અને રાત્રિ ભોજન કરતા એના કરતા વધારે બેસ્ટ ગુણોદરી છે. રાત્રિ ભોજન અનુકૂળ આવતું જ નથી એટલે મેં પૂછ્યું આ એવો ભાવ થયો કે ના લેવાય તો સારું એવું. હા એનો વાંધો નથી, હા એટલે ભાવ કરનાર નલિની બેન. હા બરોબર, નલિની કરનાર, રાત્રિ ભોજન કરનાર ન કરનાર બધું નલિની બેન ના ડિપાર્ટમેન્ટમાં જાય. હા બરોબર, પણ નલિની બેન જેટલા સરખા રહે એટલો આપણો ઉપયોગ સરખો રહે. હા એટલો ઉપયોગ ના રહે. હા હા હા, હા ઉપયોગ જાગૃતિ વધારવા માટેની આ બધી રીતો છે. હા હા હા, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. જય સચિદાનંદ પરેશ આનંદજી. સચિદાનંદ ભારતીબેન બોલો. એક તો કોમ્પ્રેશન વાળું પૂછવાનું હતું એ પૂછી લીધું અંજલિ બેને, સો ઇટ્સ ગુડ, મને સમજ પડી ગઈ. બીજું કોમ્પ્રેશન વાળું અંજલિ બેને પૂછ્યું ને, હા એ મારો ક્વેશ્ચન હતો એટલે એનો આન્સર મળી ગયો. છેતરાવું એટલે કેવી રીતે છેતરાય? મને તો છેતરાય એટલે ખબર જ નથી. તમને તમને કોઈ કે ભારતીબેન મારી પાસે જરા ખાવાના પૈસા નથી અથવા કપડા પહેરવાના પૈસા નથી મને આપો એટલે તમે આપી દો ભોળપણમાં, તો એને તમને ચીટિંગ કરી, એની પાસે છે તો તમને છેતર્યા. ઓકે, પણ તમને ખબર હોય કે એની પાસે પૈસા છે અને મને ચીટિંગ કરવા આપી છે અને તમા છતાં તમે છેતરાઈ જાઓ તો એ પુરુષાર્થ કહેવાય. ઓકે, હા ડિફરન્સ ખબર પડી ગઈ. બરોબર, એટલે જાણી જોઈને છેતરાવું એ બહુ જ મોટો પુરુષાર્થ છે. બરોબર, ખ્યાલ આવે ને? હા, જાણી જોઈને છેતરાવું, જાણી જોઈને, પણ તમને જેટલું પોસાય એટલું, તમને લાગે કે મને આ નથી પોસાય એવું નથી તો છોડી દેવું પછી, પણ અંદર ભાવ રાખો કે કેમ કરીને છેતરાવું. દાદા ભગવાન આખું જીવન એમનું એ
છેતરાયા જ રાખ્યા છે, લોકો એમની પાસે કામ કરાવી જ ગયા છે અને છેતરાયા જ રાખ્યા છે, અને એમાં એમનો અહંકાર નીકળી ગયો, મમતા નીકળી ગઈ. બરોબર, છેતરાવાથી અહંકાર ને મમતા ખલાસ થતા જાય જબરજસ્ત. બરોબર, કારણ કે મમતા તમને છેતરાવા ના દે, અહંકાર તમને છેતરાવા ના દે, અને તમે છેતરાવ જાણી જોઈને, એટલે અહંકાર ને મમતા તો જે કુદાકૂદ કરે, ઓહો, તમને ચેન ના પડવા દે, અને તમે એને જુઓ એટલે એ ઓગળતા જાય. એટલે અહંકાર ને મમતા ને ઓગાડવા માટેની સિમ્પલમાં સિમ્પલ આ વસ્તુ છે, તે દાદા ભગવાને એમના જીવનની પ્રેક્ટિકલ વાત આપણને મૂકી, પણ આપણને એમની અપૂર્વ વાત સમજાતી નથી. એ તો બે ત્રણ વખત છેતરાય ત્યારે ખબર પડે. બરોબર, હું છે ને, અમે નાસિકમાં શિબિર હતી તો આપણી ગાડી લઈને ગયો તો હું, પછી એક ગાડી સાફ કરવા વાળો આવ્યો તો મને પૂછ્યું કે ગાડી સાફ કરી આપું, તો મેં કીધું સારો 100 રૂપિયા લઈ લેશે. એ છેતરાવાનો ડર હતો, ખ્યાલ આવ્યો. પછી મેં એક આપતો પૂતોને પૂછ્યું કે ગાડી સાફ કરાવીએ, તો કે કરાવી દે ને, તને છેતરાવાનો ડર છે કે વધારે લેશે એમ કરીને, ભલે છેતરી જાય, તો તરત આપી દીધી પૂછ્યા વગર કેટલા પૈસા લેશે, કેટલા પૈસા લેશે લીધા પછી. ઓકે, હવે છેતરાવાના ભાવથી શું થાય છે, તમે જે છેતરાશો એ તો વ્યવસ્થિત ની બહાર નથી જવાનું. બરોબર, તમે જે છેતરાવાનું જે નક્કી કરી દીધું જાણી જોઈને, એટલે જબરજસ્ત તમારી મુક્તતા અનુભવો તમે. જશે તો વ્યવસ્થિત ને આધીન જ જવાનું છે, વધારે નથી જવાનું. એક્ઝેક્ટલી, શું કરવા પછી મુક્ત રહો એમ કેવા માંગે. બરોબર, આ તો કોને વધારે ડર, કોને વધારે લાગે, જે બધાને છેતરતો હોય ને એને ડર બહુ લાગે. ચીટિંગ કરે ને જૂઠું બોલે એ સરખું થઈ ગયું. હે, ચીટિંગ ને જૂઠું બોલે એ જુદું થઈ ગયું. જૂઠું બોલવાની એક રીત છે ચીટિંગ કરવાની. તમને 100 પાઉન્ડ ની મદદ કરે કોઈ, 100 પાઉન્ડ ની મદદ કરે અને પછી તમારો વિશ્વાસ લઈ લે અને પછી કે તમારી ગાડી વાપરવા આપો, અને ગાડી વાપરે અને 500 પાઉન્ડ નું યુઝ કરી નાખે, એ ચીટિંગ કહેવાય. બરોબર, તમારો વિડિયો બંધ કરો, સિગ્નલ સરખી આવે. હા, જય સચ્ચિદાનંદ દીપક આનંદજી. હા, બોલો બોલો. 7 પ્રકારના અભિમાન નું કીધું છે, તો વિદ્વતા નું અભિમાન કોને કહેવાય? શેનું? 7 પ્રકારના અભિમાન કીધા છે, એમાં વિદ્વતા નું અભિમાન એટલે શું? વિદ્વતા નું અભિમાન એટલે જેને પોતાની જે વિદ્યા પ્રાપ્ત કરી હોય, ડોક્ટર MS થયો હોય કે MD થયો હોય, તેને એનું અભિમાન હોય કે જો હું કેટલું સરસ ભણ્યો એમ. વિદ્વતા એટલે વિદ્યા નું અભિમાન. હા, કોઈ કોઈ સારા જન્માક્ષર જોતો હોય તો કે જો હું કેટલા સારા જન્માક્ષર જોઉં છું. વિદ્વતા નું અભિમાન, વિદ્વતા. ઓકે, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. નીતાબેન મુંબઈ. સચ્ચિદાનંદ. પરેશાનંદજી, આજે આપણે કીધું ને કે બીમારી નો તેના પ્રતિક્રમણ થાય કે શું, બીમારી આપણને થઈ હોય, કોઈ અહિંસા કે કંઈક કર્યું હોય, એટલે માનસિક કે એવું ત્રાસ આપ્યું હોય કોઈને, એટલે આપણને બીમારી થાય, તો એના પ્રતિક્રમણ થાય કે? એના પ્રતિક્રમણ કરવાથી જ તમારું કામ થાય. તો એ જે દોષ યાદ આવે કે ના આવે તો પણ એના પ્રતિક્રમણ થાય? ના યાદ આવે ને તમે પ્રતિક્રમણ કરો તો ધીરે ધીરે દેખાતું થાય. અચ્છા, દેખાય પછી વધારે પ્રતિક્રમણ કરવાના.
પ્રતિક્રમણ કરવાથી શું થાય છે, તમારો ઓપિનિયન બદલાય છે, તમે અહિંસક થાવ છો. બરાબર, અહિંસક થાવ ત્યારથી જ તમને સાતા થવાની શરૂઆત થઈ જાય. બરાબર, રોગ હોય તો પણ તમને સાતા રહે. બરાબર, કારણ કે તમારો અભિપ્રાય બદલાઈ ગયો. બરાબર, અભિપ્રાય બદલાઈ ગયો એટલે રોગને જે પાણી મળતું હતું તે બંધ થઈ ગયું, કટ થઈ ગયું, એટલે તમને રોગ વધારે હેરાન ના કરે, મેન્ટલી હેરાન ના કરે, બંધ થઈ જાય. પ્રતિક્રમણ એટલે જ ભગવાને પ્રતિક્રમણ કહ્યા છે. બરાબર, ભગવાને કહ્યું ને કે અમારો માર્ગ જ આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન નો છે, જેને આ શબ્દ સમજાઈ ગયા એ મોક્ષ થવાનો નક્કી થઈ ગયો. શબ્દ સમજવાના છે, આલોચના, પ્રતિક્રમણ અને પ્રત્યાખ્યાન, આ ત્રણ જ શબ્દ સમજી ગયો એને આખો મોક્ષ માર્ગ સમજાઈ ગયો. બરોબર, હા. જે ભય રહે છે ને, હજુ કોરોના તો થયો નથી, પણ આ કોરોનાનો જે ભય થાય ને, કોઈને સાંભળ્યું હોય કે કોઈ એના કારણે એક્સપાયર થયું હોય, તો આપણને જરાક આપણું ગળું કે કઈ દુખતું કે કરતું હોય કે જરાક છીક આવી, એક છીક આવી, તો બી આમ ભય થઈ જાય કે અરે આ તો નથી થયું ને, એમ એમ કરી લે. એટલે એના બધા પ્રતિક્રમણ કરવા પડે. નહીં તો વળી કરવાના જ ને. લોકો છે ને અત્યારે અત્યારે મચ્છરોને ઓલા રેકેટ લઈને મારે છે, હા, તે એનો ભય છે બધો, હવે ઘૂસી ગયો ભય. ખ્યાલ આવે ને, આ એમને એમ નથી ભય લાગતો, આ બધા કામો કરેલા છે. માણસ ને ત્યારે લાગે કે આમાં શું, હવે કઈ નહી, મચ્છર ને આમાં શું, લે હવે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ, આજનો છેલ્લો સવાલ. હાજી બોલો. શાંતિ કાકા. દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ બા, બોલો. પરેશન આનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શાંતિભાઈ માં સુધાર્થમાં દેખાય છે? હા, બાને જય સચ્ચિદાનંદ કહેજો. હા, એનો વાંધો નહીં. શાંતિભાઈ માં સુધાર્થમાં દેખાય છે? મારા અને બીજાના દોષ દેખાય, પણ મારા દોષ નહીં દેખાતા, એ વિશે કહો તમે. તમે દાદા ભગવાનને પ્રાર્થના કરો કે હે દાદા ભગવાન, મને મારા દોષ જોવા છે એવી શક્તિ આપો. આપણે ઘઉં ઘઉં બહારથી લાવીએ ને, ઘઉં તો બા આપણે વણીએ છીએ ને, અને વણતી વખતે જોઈએ છે બરાબર, શોધીએ છે કાંકરો ક્યાં છે, કાંકરો ક્યાં છે, કાંકરો ક્યાં છે એવું શોધીએ છે. એવી રીતે ફાઇલ નંબર એક માં ભૂલ ક્યાં છે, ભૂલ ક્યાં છે એ શોધવાની, એ શોધશો તો ચડશે. અને એક વખત જો ભૂલ ચડી તો પછી તમને મજા પડી જશે, કારણ કે એટલું ઘર સાફ થાય. અને જેટલું ઘર સાફ થયું એટલો તમને બહુ આનંદ આવશે. બરોબર, દાદા ભગવાન પાસે દરરોજ 25-50-100 વખત શક્તિ માંગવાની, એ દાદા ભગવાન નંબરના દોષ દેખાય એવી મને શક્તિ આપો, એવી સમજણ આપો, એવી દ્રષ્ટિ આપો, એવો પુરુષાર્થ આપો. સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પરેશાનંદજી, સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ. બધા ઉભા રહેજો, એ બધા ઉભા રહેજો. કેમ છે એન્જિનિયર? પરેશાનંદ ની. હા, જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ શ્રી મંત્ર, જય સચ્ચિદાનંદ. ટાઈમ એ તમારા બધા. હા, બોલાવું બોલાવું. એટલે શક્તિ માંગવાનો કે ખ્યાલ આવ્યો ને? તો આવે બી જાય. હા, મિલા. હા, બા ખ્યાલ આવ્યો તમને શક્તિ માંગવાનો? હા હા હા. એક ભૂલ દેખાશે ને તો ભગવાન કહે છે કે 1 કરોડ રૂપિયાની કમાણી થઈ. અને જો બીજાની વહુ ની ભૂલ દેખાય તો 1 કરોડ નો લોસ કર્યો. મંત્ર બોલાવું છું, બોલજો બધા. નમો વિદ્રાગાય, નમો વિદ્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોયે સર્વ સાહુણમ, નમો લોયે સર્વ સાહુણમ,
ऐसो पंच नमुक्कारो ऐसो पंच नमुक्कारो सर्व पावपणासनो सर्व पावपणासनो मंगलानं च सव्येसिं मंगलानं च सव्येसिं परमं हवै मंगलम् परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जगत भरना संत पुरुषों नो जय सच्चिदानंद बा जगत भरना संत पुरुषों नु योग बार जगत भरना संत पुरुषों नु योग बार जगत भरना सत पुरुषों नु योग बार जगत भरना सत पुरुषों नु योग बार अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बार अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बार समस्त विश्व न जीवो नो समस्त विश्व न जीवो नो कल्याण करो कल्याण करो कल्याण करो कल्याण करो कल्याण करो कल्याण करो कल्याण करवानो निमित्त बनवानी अरे कल्याण करवानो निमित्त बनवानी हमने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो हमने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद सच्चिदानंद सच्चिदानंद।